कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान विताच नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रीला प्रभुपाद ની જય। સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 18 અધ્યાયમાંથી 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગયોગ અથવા તો શ્રદ્ધાના વિભાગો। શ્રદ્ધાના 3 વિભાગો, સતોગુણ, રજોગુણ અને તમોગુણ। તેવી રીતે આપણે જાણશું। હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? તો આના સંદર્ભમાં ગઈકાલે પણ આપણે લીધો હતો। એ શ્લોકમાં આપણે કીધું હતું કે ભાઈ આ શ્લોકના રેફરન્સમાં પછી આપણે આવતો કાલનો અધ્યાય શરૂ થશે। તો કોઈને યાદ છે કયો શ્લોક હતો આપણે? હરે કૃષ્ણ। અક્ષય પ્રભુજી નથી યાદ? કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જઈએ। તો ગયા અધ્યાયનો 16મા અધ્યાયનો દૈવાસુર વિભાગ યોગનો આપણે 23મો શ્લોક હતો, જે મનુષ્યો શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતું, નથી સુખ પામતું કે નથી પરમ ગતિ પામતું। એટલે આના સંદર્ભમાં અર્જુને પ્રશ્ન કર્યો કે જે લોકો પોતાના શાસ્ત્રોની અવહેલના કરીને પોતાના મન પ્રમાણે કરે છે એ સ્થિતિ કઈ છે? સતોગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? તો આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે બીજા શ્લોકમાં। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ એટલે કે જે આપણને આ શરીર મળેલું છે દેહ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે છે, સત્વગુણી, રજોગુણી અને તથા તમોગુણી। તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને કહે છે કે ભાઈ જે પ્રમાણે જે જીવને દેહ મળેલું હોય એ પ્રમાણે પ્રાપ્ત કરાયેલા એટલે કે શું? એક્વાયર્ડ, અથવા તો આપણે કહી શકીએ કે ઇનહેરિટેડ। અને એ શેના પ્રમાણે હોય? તો કે પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે। તો પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે આપણે જાણ્યું તો જ્યારે 14મો અધ્યાય લીધો તો ગુણત્રય વિભાગ્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે જે લોકો સતોગુણમાં મૃત્યુ પામે છે એ લોકો ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણમાં જે મૃત્યુ પામે છે આ ફરીથી પાછા મૃત્યુ લોકમાં આવે છે, અને જે તમોગુણમાં મૃત્યુ પામે છે એ નીચલી યોનિમાં જાય છે અથવા તો પશુ યોનિમાં જાય છે। અને એના સંદર્ભમાં હજી આપણે જોઈએ 8મા અધ્યાયમાં જ્યારે આપણે જોયું તો અક્ષર બ્રહ્મયોગ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે કે મરતી વેળા જે જેના ભાવો હોય, જે જેની ઈચ્છા હોય, અતૃપ્ત એની ઈચ્છા રહી ગઈ હોય, તો એ જે કેળવે છે એવી રીતે એનું આગલા
જન્મમાં પછી એ પ્રમાણેનો એનો દેહ મળે છે. જેમાં આપણે ભરત મહારાજની સ્ટોરી લીધી હતી કે એનો મરતી વખતે હિરણમાં જીવ રહી ગયો તો તેને હિરણનું શરીર મળે છે. તો આવી જ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહી શકીએ એના કન્ટિન્યુએશનમાં આપણને સંક્ષિપ્તમાં સમજાવે છે કે દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાય, એટલે કે આવી રીતે એને કંઈક ને કંઈક એક્વાયર્ડ હોય છે અથવા ઇનહેરિટેડ હોય છે. જેમ આપણે કહીએ ને આપણને વારસામાં મળેલા હોય, એટલે કે આત્મા જ્યારે એ પર્ટિક્યુલર દેહ ધારણ કરે છે ત્યારે એની સાથે કંઈક બધું લઈને આવે છે. આવી અતૃપ્ત ઈચ્છાઓ, એનો સ્વભાવ, એના ગુણો, કયા ગુણોમાં એ મૃત્યુ પામ્યો છે, અને સાથે સાથે કર્મ બધા, એટલે કે આ બધી રીતે એના પ્રાપ્ત કરાયેલા કે એક્વાયર્ડ કરેલા એ ગુણો હોય છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના પ્રમાણે એની શ્રદ્ધા હોઈ શકે, સત્વગુણી, રજોગુણી અથવા તમોગુણી. હવે આ વિશે મારી પાસેથી સાંભળ. એટલે કે હજી ભગવાન શ્રી કૃષ્ણ હવે ડિટેલમાં એને સમજાવે છે. તો આના સંદર્ભમાં બી પહેલા આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ. જે માની લો એક નવજાત શિશુ હોય, આપણે હોસ્પિટલથી હજી ઘરે આવે અને બધા લોકો એની જ્યારે નામ કરવાની પ્રક્રિયા હોય અથવા એના મોઢું જોવા આવે, બધું કરે, ત્યારે શું બધા કહેતા હોય? હું તારો મામો, હું તારો કાકો, હું તારો ચાચો, ત્યારે હું તારો ફઈબા, હું તારી ફઈ. આ રીતે બધા પોતપોતાના હિસાબે વર્ણવતા હોય. એટલે કે ઈ બાળકને પોતે જ્યારે આવ્યો છે આ દુનિયામાં, એને તો કોઈ સંબંધ બાંધ્યા નથી, પણ ઓટોમેટિકલી એની સાથે આ બધા સંબંધો આવા બંધાઈ જાય છે અને બધા આવીને કહે છે કે હું તારો આ, હું તારો આ, એવી રીતે. તો એવી જ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પણ હવે આપણને આગળના શ્લોકમાં સમજાવશે કે કેવી રીતે પછી આ શ્રદ્ધા આપણી વિકસિત થાય છે. તો ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ, એટલે કે ત્રિગુણોના ભાવો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે, અસ્તિત્વ એટલે કે શું, જેમ જેમ આસ્તે એ સિચ્યુએશન, પરિસ્થિતિ, સર્કમસ્ટાન્સીસ, વસ્તુઓ, માણસો બધાની સાથે કોન્ટેક્ટમાં આવે છે, તે પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે, એટલે કે ડેવલપ કરે છે. એક તો એને કંઈક ને કંઈક એક્વાયર્ડ કરેલું જ છે, પોતાની આત્મામાં બધા બોળા ગુણો છે જ, અને સાથે સાથે હવે જ્યારે પરિસ્થિતિ, સંજોગો, ઘર, માણસો, વાતાવરણ બધાની સાથે જ્યારે પોતે કોન્ટેક્ટમાં આવે છે, ત્યારે એક પ્રકારની શ્રદ્ધા હવે આસ્તે આસ્તે વિકસિત થાય છે. અને જીવે સ્વયં અર્જિત કરેલા, એટલે કે અર્જિત કરેલાનો મતલબ શું, આપણે કે આસ્તે આસ્તે બંનેના મિશ્રણ દ્વારા જેમ પ્રમાણે એ આગળ વધે છે એ પ્રમાણે ગુણો અનુસાર જ તેને એક અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે ડેફિનેટલી એક્વાયર્ડ છે અને પ્લસ સાથે સાથે આવી રીતે પોતે ગુણો ડેવલપ કરે છે. જેમ કે આપણે હજી એક આગળ લઈએ બીજો એક્ઝામ્પલ, એ બાળક જેમ કે નવજાત શિશુ છે, આવી રીતે બધા આવીને કીધું કે હું તારો આ અને હું તારો આ, એટલે કે બધા સંબંધોથી તો બંધાઈ ગયો, પરિસ્થિતિઓથી બી બંધાઈ ગયો, જે ઘરમાં એનો ઉછેર ને થાય છે. હવે એ ઘરમાં જેમ આસ્તે આસ્તે ઉછેર થાય છે, બાળક જરાક મોટો થાય છે, 2-3 વર્ષનો થાય છે, ત્યારે એના માતા પિતા શું કહે છે? આપણા ભગવાન છે, આપણા ઈષ્ટદેવ છે, આપણે આને પૂજીએ છીએ, આપણા આ રીતે આપણે એની પૂજા કરીએ છીએ અથવા આપણે એને ભોગ ધરાવીએ છીએ ને બધું કરીએ છીએ. ત્યારે જ એને બાળકને ખબર પડે છે. બાકી બાળકને કઈ ખબર પડે છે કે ભાઈ પોતે ક્યાં ધર્મનો છે, કોને પાલે છે, કોને માને છે, ક્યાં ભગવાનમાં માને છે, કેવામાં આસ્થા છે, કેવી રીતે થાય છે, કાંઈ એને ખબર નથી હોતી. પણ બાળકને જેમ જેમ આ રીતે પોતે ડેવલપ થતો જાય છે, બાળકનો પણ ગ્રોથ થતો જાય છે, એવી રીતે આની પ્રમાણે શ્રદ્ધા પણ વિકસિત થતી જાય છે. અને ડેફિનેટલી જે પોતાને એક્વાયર્ડ કરેલી છે એ પછી શું આસ્તે આસ્તે સુસુપ્ત અવસ્થામાં વહી જાય છે, એટલે ઓછી પ્રભાવશાળી થઈ જાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બે પ્રક્રિયા બતાવે છે કે કેવી રીતે આપણે ભગવાન પ્રત્યે આપણી આસ્થા ડેવલપ થાય છે. સૌ પ્રથમ આપણે કંઈક ને કંઈક કેરી ફોરવર્ડ કરીને આવેલા હોઈએ છીએ, અને પછી જે પ્રમાણે આપણો ઉછેર થાય છે, જે પ્રમાણે વાતાવરણ, સંજોગો, પરિસ્થિતિ એમાં આપણે રહીએ છીએ, જેવા જેવા માણસોના સંપર્કમાં આવીએ છીએ, જેવી જેવી વસ્તુઓના બી સંપર્કમાં આવીએ છીએ, એવી રીતે આપણે એ શ્રદ્ધા વિકસિત થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ શ્રદ્ધાનો આપણને કેવી રીતે અલગ અલગ બધા ફેક્ટર્સ જે છે શ્રદ્ધા ઉપર કેવી રીતે આપણે એફેક્ટ કરે છે એ આપણને હવે સમજાવે છે. તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શરૂઆત કરે છે. તો 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે, એટલે કે જે મનુષ્ય ઓલરેડી થોડો ઘણો સત્વગુણોના પ્રભાવ હેઠળ, એના નિયંત્રણ હેઠળ પોતાનું જીવનશૈલી ગાળે છે, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને આવું અન્ન અથવા તો આવો ખોરાક પ્રિય હોય છે, તે આયુષ્ય વધારનાર, એટલે કે ડેફિનેટલી બીમારીઓ બધી નથી થતી, તો ઓટોમેટિકલી આયુષ્ય વધી જાય, જીવન શુદ્ધ કરનાર, અને બળ એટલે કે આપણને કહે ને કે ઇમ્યુનિટી પાવર બી આપણને મળે છે, સ્વાસ્થ્ય એટલે કે સારું શરીર રહે છે, સુખ તથા તૃપ્તિ આપનારું હોય છે,
એટલે કે સતોગુણી ફૂડના જે કેરેક્ટરિસ્ટિક્સ છે એ બધા ભગવાન શ્રી કૃષ્ણ જેની લાક્ષણિકતા છે એ અહીંયા બધું વર્ણવે છે. અને હજી આગળ કહે છે કે આવું અન્ન યશયુક્ત એટલે કે જ્યુસી હોય છે, સ્નિગ્ધ એટલે કે સારી સુગંધ આવતી હોય છે એની, પોષણ કરનારું, ડેફિનેટલી પોષણ કરનારું હોય તો જ આપણને બળ સ્વાસ્થ્યને પ્રમાણે આપણને આપી શકે, તથા હૃદયને ભાવે એવું હોય છે. એટલે કે એક સાત્વિક ફૂડમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હૃદયને ભાવ એવું હોય છે. અને આપણા હૃદયમાં આપણે જાણીએ છીએ કે આપણે પરમાત્માનો વાસ છે. આપણે પરમાત્માના અંશ તરીકે આપણા આત્મા આપણા હૃદયમાં રહેલું છે. એટલે કે આ ફૂડ ઇનડાયરેક્ટલી આપણે આત્માને પણ પરમાત્માને પણ આવું બધું સતોગુણ વાળું જે ફૂડ હોય છે એ પ્રિય હોય છે. તો હવે દાખલા તરીકે અહીંયા 2-3 આપણે ફોટો આપેલા છે. જેમ કે આપણે મંદિરમાં આપણે આવી રીતે પાતળ હોય આપણને, અને સરસ મજાનો પ્રસાદ ભગવાનને ભોગ ધરાવેલો હોય એને આપણે પ્રસાદ રૂપે આપણે આવી રીતે ગ્રહણ કરીએ છીએ. ઘરમાં આપણે માની લો રોટલી, દાળ ભાત, શાક, સલાડ ને કઠોળ ને બધું ખાતા હોઈએ, અથવા તો કોઈક આવી રીતે ફ્રૂટ્સ હોય, અથવા તો આપણે બધા સ્પ્રાઉટ્સ ને સલાડ ને બધું મિક્સ કરેલું હોય. આપણે કહી શકીએ કે શોર્ટમાં સાત્વિક ફૂડ એટલે કે એસ ઉપરથી આવે. તો એસ ઉપરથી આપણે 3 ચીજ આપણે કનેક્ટ કરી શકીએ: સૂપ, સલાડ અને સ્પ્રાઉટ. આ ડેફિનેટલી એકદમ સાત્વિક ફૂડમાં ગણાય, અથવા તો સતોગુણી ફૂડમાં ગણાય. અને હજી એમાં જો થોડું ઘણું એડ કરવું હોય આપણે, તો સલાડ્સ ને આપણે શું કહીએ કે ભાઈ સાથે સાથે જેમ આપણે અલગ અલગ રીતે રોટલી કે રાઈસ ને બધું બી લઈએ તો એ બધું આપણું સતોગુણી ફૂડમાં આવી જાય. અને સૌ પ્રથમ આપણે સરસ રીતે સૂપ, સલાડ અને સ્પ્રાઉટ એવી રીતે યાદ રાખી શકીએ કે જે આપણા સતોગુણી ફૂડમાં આવે છે એ પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ પ્રમાણે રજોગુણી ફૂડને બી વર્ણવશે. પછી એ પ્રમાણે 3 પ્રકારના ફૂડ આપણને ખોરાક વર્ણવશે. પછી આપણે જોશું કે એની આપણા ખોરાકની આપણા મનસ્થિતિ ઉપર કેવી અસર થાય છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણી ફૂડ વર્ણવે છે. તો 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યોને પ્રિય હોય છે. એટલે કે જે લોકો રજોગુણના પ્રભાવ હેઠળ જીવે છે, એના નિયંત્રણ હેઠળ હોય છે, એને આવા બધા ફૂડ પસંદ હોય છે, બહુ ખાટું, ખારું, તીખું ને પ્રમાણે. આવા અન્ન દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. ડેફિનેટલી આપણે તમે જોજો, એકવાર ક્યારેક રાતના આપણે ભરપેટ આવું બધું સ્પાઇસી ફૂડ અને ઓઇલી ફૂડ ને બધું ખાઈ લીધું હોય, બીજે દિવસે સવારે આપણી કેવી અવસ્થા હોય છે. ઘણી વાર તો આપણને રાતના નીંદર બી નથી આવતી. અને પર્ટિક્યુલરલી આજની તારીખમાં જે આપણા આવા બધા પેકેટ્સો જે બધા અવેલેબલ છે, આપણે પર્ટિક્યુલરલી આપણા બાળકોને બધાને આવા રીતે ફૂડોનો ઘણો હેબિટ થઈ ગઈ હોય છે, જેમાં આપણે કહીએ ને કે હવા વધારે હોય છે અને કન્ટેન્ટ ઓછું હોય છે. અને બીજી રીતે બી જોઈએ તો એ જે પેકેટ હોય છે એમાં જે વજન હોય છે અને જે પ્રાઇસ આપણે ચૂકવીએ છીએ એને જો તમે કિલોના ભાવમાં કન્વર્ટ કરો તો ક્યારેક કદાચ છે ને આપણને જે સતોગુણી જે છે ને ડ્રાય ફ્રૂટ્સ છે ને પણ આપણને સસ્તું પડે. કદાચ એની સાથે તમે કિલોના ભાવમાં કન્વર્ટ કરજો આ પેકેટનો જે ભાવ હોય છે, તો કદાચ એની સામે કાજુ, કિસમિસ અથવા ઇવન આપણે ખજૂર બી લઈએ ને, એ બધા આપણને સસ્તા હોય છે. અને જે બધા આપણા સતોગુણી હોય છે, તો આપણે ડેફિનેટલી આપણા બાળકોને પણ આ બધા આપણે ફૂડથી આપણે દૂર રાખી શકીએ છીએ. જેમ કે માની લો આવા જ કોઈ પેકેટ ખાવાની હેબિટ હોય, તો એની બદલે આપણે કાજુનું પેકેટ આપીએ. સોલ્ટેડ કાજુ આજકાલ આવે જ છે. આપણે સરસ મજાની કિસમિસ ને એમાં બી થોડું ઘણું મિક્સ કરેલું હોય, ક્યારેક ખજૂર બી એમાં મિક્સ કરીને આપે. હમણાં આપણે શિયાળો આવશે તો આ બધું ફૂડ જો આપણે આપીએ તો એને કેટલો બધો ફાયદો થાય. આ બધા પેકેટ ખાઈને શું મળવાનું છે. એવી જ રીતે આપણે શું છે, આવો ગરમ એકદમ તીખો તમતમતો અને એવો તડકો મારેલું ને બધું જે આપણે ઓઇલી ફૂડ અને જે સ્પાઇસી ફૂડ હોય છે, એ બધું બી આપણને ખાઈને એટલું સુખ મળે છે. થોડીક વખત માટે આપણને જીભના ચટાકા માટે ભાવે છે, પણ આપણા શરીરમાં કેટલી બધી નુકસાન કરે છે. જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રોગ ઉત્પન્ન કરનારા હોય છે. આજે ઘણા લોકો આવા એસિડિટી ને બધા પ્રોબ્લેમથી પીડાતા હોય છે. એની પાછળનું જો કારણ જોઈએ ને, ઘણી વાર તો એની ફૂડિંગ હેબિટ જ હોય છે. ફૂડિંગ હેબિટ ચેન્જ કરે તો ઘણા બધા આવા રોગો પણ એને એમાંથી મુક્તિ મળી શકે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ ફૂડ વિશે વર્ણવશે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું. એટલે કે આપણે જયારે ખાવાનું આપણે ભોજન કરવાનું હોય એના 3 કલાકથી વધારે જો રાંધેલું ફૂડ હોય તો એને ભગવાન શ્રી કૃષ્ણ તામસી ફૂડ તરીકે વર્ણવે છે. બગડેલું અને દુર્ગંધ મારતું, એઠું તથા અસ્પૃશ્ય, એટલે કે ગમે તે કંઈક ને કંઈક મિક્સ એન્ડ મેચ કરીને આપણે બનાવેલું હોય અને કંઈક પડેલું હોય એમાંથી પણ આપણે બનાવી લઈએ, એ રીતે બધું અસ્પૃશ્ય વસ્તુનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જેઓ તમોગુણી છે. હવે તમે જોજો સતોગુણમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલા સરસ રીતે લાક્ષણિકતા વર્ણવે છે. હૃદયને ગમે છે, આયુષ્ય વધારનાર છે, બળ આપનાર છે, સારું પોષણ કરનાર છે, બધું કહે છે. રજોગુણમાં શું કહે છે?
તો કે ભાઈ રોગ ઉત્પન્ન કરવા વાળા ને એવા જ હોય છે. અને તમો ગુણમાં ભગવાન શ્રી કૃષ્ણ કાંઈ બોલતા નથી, ખાલી એટલું કહે છે કે તમો ગુણી લોકોને માણસોને પસંદ હોય છે આવા પ્રકારનું ફૂડ, કારણ કે આની કોઈ ગતિ હોતી જ નથી, તો શું વર્ણવે એમાં. હવે આને સમજીએ આપણે થોડું ઘણું, આમાંથી આપણે લિટરલ સેન્સમાં બી આપણે નથી લેવાનું. જે પ્રમાણે આજની તારીખમાં આપણે આ બધા ફૂડને કનેક્ટ કરીએ, સૌ પ્રથમ તો આમાં પીણા ને બધાનો પણ એમાં સામેલ થઈ જાય છે તમોગુણી ફૂડમાં જ. આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે કહે છે કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, તો એ ટાઈમમાં છે ને આ બધું ફૂડ એવી રીતે તામસિક ગુણોમાં ગણાતું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ 5000 વર્ષ પહેલા ભગવદ્ ગીતા જ્યારે અર્જુનને સમજાવે છે, ત્યારે શું છે, એવા બધા સાધનો ઉપલબ્ધ નહોતા. અને ડેફિનેટલી ત્યારે સાધનો ઉપલબ્ધ નહોતા, એ પ્રમાણેનું વાતાવરણ ને બધું હતું કે જેમાં આપણે 3 કલાકથી વધારે જો ફૂડ અથવા ખોરાક બનાવીને રાખીએ તો એ આપણે બગડી જાય, એમાં ગંધ આવવા માંડે, અથવા તો આપણને એમાં કહીએ ને અલગ ટાઈપની સ્મેલ બી આવે માંડે, એટલે કે એ ટાઈપનું એ પ્રમાણે ગણાતું. પણ હવે આજની તારીખમાં જેમ આપણે પ્રેક્ટિકલી જોઈએ, આપણે જે પ્રમાણે સવારના આપણે ક્લાસ શરૂ થયો એને પહેલા રાજેન્દ્ર પ્રભુજી અને પ્રદીપ પ્રભુજીનો બી પ્રશ્ન હતો કે આવી રીતે આપણે જે શું છે સવારના પૂરમાં એક આપણે દાખલો લઈએ કે જે માની લો ઓફિસ જતા હોઈએ તો આપણે શું છે આપણો ટિફિન બોક્સ સાથે લઈ જઈએ, ડબ્બો પેક કરીને સાથે લઈ જઈએ. હવે ડબ્બામાં શું આપણે બધું ખોરાક ને બધું સવારના પૂરમાં ઉઠીને બધું બનાવેલું હોય અને એ પ્રમાણે ડબ્બામાં પેક કરીને આપણે ઓફિસે જઈએ. હવે આપણે શું કરીએ છીએ ઓફિસે જઈને, ઓફિસે આજકાલની તારીખમાં બધી શું છે કેન્ટીન અથવા એમાં નાની બી ઓફિસ હોય ને તો એમાં છે ને થોડા ઘણા એવા બધા મશીનો અને એપરેટસ ને બધા અવેલેબલ હોય છે, જેમ કે ફ્રીઝ છે, તો આપણે બધું ફૂડ કાઢીને ફ્રીઝમાં આપણે રાખી દઈએ. અને પછી જ્યારે આપણે લંચ ટાઈમ હોય 12, 12:30, 1 વાગે જ્યારે લંચ ટાઈમ હોય ત્યારે આપણે ફ્રીઝમાંથી કાઢી પછી આપણને માઇક્રોવેવ ઓવન હોય ત્યાં આપણે, અથવા તો કંઈક નાનું મોટું હીટર ટાઈપ હોય જેમ કે ટોસ્ટર હોય કે ઓવન હોય, બધામાં આપણે ફૂડને આપણે ગરમ કરીએ અને ગરમ કરીને પછી આપણે એને ખાઈએ. તો આ રીતે શું છે, ભલે 3 કલાક પહેલા વધારે રાંધેલું ફૂડ છે, પણ એની વચ્ચેનો જે સમયગાળો છે ને, એ સમયગાળામાં આપણને જે આજની તારીખમાં જે આપણને ટેકનોલોજી અને જે એપરેટસ અને જે બધા મશીન મળેલા છે ને, એ દ્વારા છે ને એ ફૂડ એઝ ઇટ ઇઝ તરીકે પ્રિઝર્વ થયેલું રહે છે ઘણો ખરો અંશે આપણે, કે જેથી કરીને ફૂડ બગડતું નથી, એમાં દુર્ગંધ નથી આવતી, અથવા તો આપણે એમાં કોઈ જાતની એવી સ્મેલ બી નથી આવતી. અને ફરીથી પાછું આપણે જ્યારે ખાઈએ છીએ ત્યારે આપણે એને ગરમ કરીને બી ખાઈએ છીએ. તો આ રીતે આપણે આજની તારીખમાં આપણે એને લિટરલ સેન્સ પ્રમાણે આપણે ઓછું લઈ શકીએ કે 3 કલાક પહેલાનું જે ફૂડ હોય એ તમોગુણી ફૂડ થઈ ગયું. કારણ કે આજની તારીખમાં આપણી પાસે એવા બધા મશીનો ઉપલબ્ધ છે, બધા એવા સુવિધાઓ ઉપલબ્ધ છે કે જેથી કરીને આપણે એને એઝ ઇટ ઇઝ રાખી શકીએ છીએ, પ્રિઝર્વ કરી શકીએ છીએ ફ્રીઝમાં અથવા તો કુલરમાં કે શેમાં, અને પછી આપણે ખાતી વખતે આપણે ફરીથી આપણે એને ગરમ બી કરી શકીએ છીએ. એટલે કે ઓરિજિનલિટી એની પાછી યથાર્થ રીતે એઝ ઇટ ઇઝ જળવાયેલી રહે છે. હા, થોડો ઘણો સ્વાદમાં ફરક આવે ક્યારેક ક્યારેક આપણને, તો એ તો શું છે થોડું ઘણું બટ નેચરલ થવાનું જ છે. પણ આપણે પ્રેક્ટિકલ સેન્સમાં આજની તારીખમાં જોઈએ તો 3 કલાક પહેલા બી રાંધેલું જે ફૂડ હોય એ તમોગુણ ફૂડમાં ગણાતું નથી, કારણ કે આપણી પાસે આ બધી સુવિધાની પ્રમાણે અવેલેબલ છે એવી રીતે. એટલા માટે આઈ હોપ કે રાજેન્દ્ર પ્રભુજી આપના અને પ્રદીપ પ્રભુજી આપનો પ્રશ્ન ક્લિયર થયો હશે. જી પ્રભુજી. હા પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ, ધન્યવાદ. હવે આપણે જોશું કે આ જે 3 પ્રકારના ફૂડ ભગવાન શ્રી કૃષ્ણએ ખોરાક જે વર્ણવ્યા, સત્વગુણ, રજોગુણી અને તમોગુણી, એનું આપણે આસ્થા પર વચ્ચેનું લિંક શું છે આપણે, તો એ આપણે સમજીએ હવે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું. તો આપણે શું છે જે ખોરાક ખાઈએ છીએ, સૌ પ્રથમ તો શું છે ખોરાક આપણા 3 અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ થઈ જાય છે. કે સૌથી મોટો ઘટક એટલે કે જે આપણે ડાયજેસ્ટ ન કરી શક્યા હોય એ ઓટોમેટિકલી આપણા સવારના જે આપણે પ્રક્રિયા બધું કરીએ છીએ સ્ટૂલ મારફત કે આપણા ટોયલેટ ને વોશરૂમ ને બધી જઈએ છીએ એ દ્વારા આપણે બધું નીકળી જાય છે. અને જે મધ્યમ ઘટક એટલે કે મોટાથી થોડાક નાના, એ શું છે આપણા લોહી બને છે આપણું, એનાથી હાડકાં બને છે, માંસપેશીઓ બને છે, અને એવી રીતે બધામાં એમાં એ સમાઈ જાય છે આપણું મધ્યમ ઘટક ફૂડ. અને જે સૌથી સૂક્ષ્મ ઘટક જે નાનામાં નાના જે કણ હોય છે એ શું છે આપણા મન ચેતના ઘટકોમાં સમાઈ જાય છે. એટલે તમે જોજો ભગવાન શ્રી કૃષ્ણ સત્વગુણમાં ફૂડમાં આપણને શું કહે છે, આપણા હૃદયને ગમે છે. તો આવી રીતે જે એકદમ સૂક્ષ્મ ઘટક ફૂડ હોય છે ને એ આપણા મન અને બુદ્ધિ સુધી પહોંચે છે આપણને, અને એ રીતે આપણી મન અને બુદ્ધિ આપણી ડેવલપ થાય છે. એટલા માટે આપણે પણ ઘણી વાર કહીએ છીએ ને કે અન્ન એવો ઓડકાર, કારણ કે બુદ્ધિમાંથી શું છે આપણને વિચાર આવે, અને વિચારમાંથી આપણે શું વાણી આવે,
એટલા માટે કહેવાય અન્ન એવો ઓડકાર, એટલે કે આપણા વાણી રૂપે આપણે એ પ્રમાણે બધું પ્રગટ થાય છે. એ ક્યાંથી આવ્યું તો કે ભાઈ આપણે વિચારમાંથી આવ્યું. વિચાર ક્યાંથી આવ્યા તો કે બુદ્ધિમાંથી આવ્યા. એટલે કે આવી રીતે જે આપણે ખોરાક લઈએ છીએ એ કેવી રીતે આપણી મનસ્થિતિ ઉપર, આપણી વિચારવાની પ્રક્રિયા ઉપર, આપણા બોલવાની પ્રક્રિયા ઉપર, આપણી વાણી ઉપર, આપણા કાર્ય કરવાની પદ્ધતિ ઉપર, બધા ઉપર કેટલો બધો ઇમ્પેક્ટ કરે છે એ આપણે સમજી શક્યા. ઇવન આપણે ઇંગ્લિશમાં બી કહેવત છે કે યુ આર વોટ યુ ઇટ, એટલે આપણે સારી ફૂડની આપણે હેલ્ધી ચોઇસ કરવી પડે. અહીંયા પણ જેમ કે આ બધા રજોગુણી ફૂડ છે અને આ બધા કહી શકીએ આપણે, આ બધા સતોગુણી ફૂડ છે અને આ બધા જે છે આપણે લેફ્ટ હેન્ડ સાઈડમાં એ રજોગુણી ફૂડ છે. આપણે હવે આપણે આને આ જ પ્રક્રિયાને થોડી આપણે ઓર આગળ સમજીએ કે આ તો ઠીક છે, આપણે ફૂડને આપણે જાણ્યા કે સતોગુણી, રજોગુણી અને તમોગુણી ફૂડ કેનું કહેવાય અને કેવી રીતે આપણા ઉપર અસર કરે છે. હવે આપણે ખાવાની પ્રક્રિયા ઉપર જાશું, પીરસવાની પ્રક્રિયા ઉપર જાશું અને બનાવવાની પ્રક્રિયા ઉપર બી જાશું કે એ પણ એક બહુ મહત્વનો ભાગ આપણા ઉપર ભજવે છે. આપણે તો આ રીતે આપણે સમજીએ કે ભાઈ જેમ કે અહીંયા આપણે જે પ્રમાણે પિક્ચર આપેલા છે એ પિક્ચરો દ્વારા આપણે સમજવાની કોશિશ કરીએ. ઓકે, કંચન માતાજી આપનો હેન્ડ રેઝ હતો, વચ્ચે કઈ પ્રશ્ન છે શું કે ભૂલથી થઈ ગયું હતું? હાજી પ્રભુજી, આપણે અડદિયા ને એવું બનાવીએ છીએ તો એ તો રોજ રોજ નથી બનાવતા આપણે, એ તો બધીને અઠવાડિયા સુધીનું ચાલે એટલું તો બનાવતા જ હોય, તો ઈ ફૂડ કયું કહેવાય એમ? ઓકે માતાજી, પ્રશ્ન બહુ સારો છે આપનો કે ભાઈ અડદ બધા શું છે આપણે લોન્જિટિવિટી ફૂડ ગણાય છે. આપણે અહીંયા જે આપણે ગણીએ છીએ ને જે ફૂડ અને જેનો પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, આપણે રોજ બરોજના જે આપણે આહાર માટે જે લઈએ છીએ ને એ ખોરાકનું આપણે અહીંયા વર્ણન થયેલું છે. અને એની સાથે સાથે જે પ્રમાણે આપણે અડદિયા અને બધાનો એક્ઝામ્પલ આપ્યો તો એ બધા જે ફૂડ છે ને એ લોન્જિટિવિટી વાળા હોય છે, એટલે કે લાંબા સમય સુધી એ ફૂડ છે ને એઝ ઇટ ઇઝ રહે છે. આપણે એમાં નથી આવતી દુર્ગંધ આવતી કે નથી કોઈ વાસ આવતી, એટલા માટે આપણે એને રાખી મૂકી શકીએ છીએ અને આપણે એને અલગ અલગ રીતે આપણે અલગ અલગ દિવસે આપણે એને ખાઈ શકીએ છીએ. બહુ સારો પ્રેક્ટિકલ પ્રશ્ન હતો અને ઇવન મેં પોતે પણ આ પહેલી વાર ફેસ કર્યો પ્રશ્ન. આઈ હોપ કે ભાઈ આપણને બરાબર જવાબ મળ્યો હશે. બરાબર છે. ત્યારે જેમ બાકી અહીંયા જે મેઇન ખોરાકનું બધાનું શું છે, આપણે જે જમવામાં જે ખાઈએ છીએ ને એ બધા પ્રત્યે આપણને વર્ણન કરવામાં આવેલું છે. અને આ જે અડદિયા જે છે બધું જે આપણે કહીએ છીએ એ આપણે શું છે, આપણે અલગ રીતે આપણે ખાઈએ છીએ. જેમ કે આપણને કોઈક સવારના પોરમાં ખાઈ લીધો, બપોરના નાસ્તામાં ખાઈ લીધું કે આપણે, પણ એ આપણા મેઇન ખોરાક તરીકે આપણે ઘણી વાર રીતે લેતા નથી આપણે. તો એના માટે આપણે ઈ ઓછું એપ્લાય થઈ શકે છે. અને એમાં પણ આપણે શું છે ક્યારેક ક્યારેક બગડવાનું આ લાગે તો આપણે એને પણ આપણે બાદ દઈ દેવું જોઈએ. જેમ કે ભલે લોન્જિટિવિટી હોય છે પણ અડદિયા પણ આપણે શું છે, જેમ કે 15 દિવસ પછી વધારે જો આપણે જૂના અડદિયા હોય ને તો કદાચ આપણને એવો સ્વાદ નથી આવતો, એ બસ સ્વાદ જેવું થઈ જાય છે. અને હજી એનાથી ઓર જૂના થાય ને તો કદાચ પછી એમાંથી પણ આપણને વાસ આવે છે. તો જયારે જયારે ફૂડ આપણે લઈએ એમાં પણ જયારે વાસ આવે અથવા સ્વાદ ચેન્જ થઈ જાય તો પછી આપણે ન લેવું જોઈએ. તો પછી પણ આપણે કહી શકીએ કે તામસી ફૂડ તરીકે ગણાઈ જાય છે. હરે કૃષ્ણ કંચન માતાજી, સારો પ્રશ્ન હતો. અને પાછી હમણાં સિઝન બી આવે છે, શિયાળો બી આવે છે, અડદિયા તો બધા ખાતા બી હશો આપણે. સરસ યાદ આવ્યું. ઓકે, હવે આપણે જોઈએ જે પ્રમાણે અહીંયા આપણે ખાવીએ જે છે, આપણે ખાવાની જે પ્રક્રિયા છે આપણા કેવા મનસ્થિતિ ઉપર, આપણા સ્વભાવ ઉપર, આપણા વિચારો ઉપર કેવું અસર કરે છે. તો જે પ્રમાણે અહીંયા ફોટા આપેલા છે, જેમ કે આપણે મંદિરોમાં લઈને મંદિરમાં આપણે બધા પ્રસાદ બનાવતા હોય, તો જે પ્રસાદ બનાવતા એ લોકો બધા શું છે, ભક્ત હોય બધા. અને એ રીતે આવી રીતે ભગવાનના પ્રસાદ બનાવવામાં કિચનમાં એમાં એ લોકો પોતે પ્રવૃત્ત થયેલા. તો એ લોકોનો પણ શું છે એવો ભાવ એ પ્રસાદ બનાવવામાં, એટલે કે પેલા ભોગ ધરવા માટે એને કહેવાય પ્રસાદ તો ત્યારે કહેવાય જયારે ભગવાનને ધરાવી દીધો હોય પછી પ્રસાદ કહેવાય. એટલે કે જયારે ભગવાન માટે લોકો ભોગ બનાવે છે ત્યારે એ લોકોને પણ શું છે, આવી શ્રદ્ધા હોય છે, પ્રેમ હોય છે, આસ્થા હોય છે, લાગણી હોય છે, અને એનો પણ છે ને એમાં બનાવવામાં એમ લોકોનો ભાવ એમાં રહેલો હોય છે. તો એવા બનાવથી આપણને એ પ્રમાણે ભોગ ધરાવીને આપણને પ્રસાદ રૂપે આપણને મળે છે. ઘણી વાર આપણે જોઈએ છીએ કે ભાઈ આપણને માની લો ખીચડી ન ભાવતી હોય, પણ આપણે એક પર્ટિક્યુલર મંદિરની આપણે ખીચડી આપણને અચૂક ભાવતી હોય, આપણે ખાસ ઇવન પ્રસાદ લેવા માટે જઈએ, જેમ કે આપણે રવિવારના જઈએ કે એવી રીતે, ત્યારે આપણે સરસ રીતે ખીચડી ખાઈએ. તો એ શું કામ? કેમ ઘરમાં આપણને ખીચડી નથી ભાવતી અને મંદિરની પ્રસાદની ખીચડી ભાવે છે આપણને? તો શું છે, એમાં ભક્તોનો એવો ભાવ એમાં નિરૂપાયેલો હોય છે. એમાં એ લોકોને એમાં એ રીતે સરસ રીતે એવા આસ્થા અને શ્રદ્ધાથી લોકોએ બનાવેલું હોય છે. હવે એવી જ રીતે એક બીજો એક્ઝામ્પલ બી લઈએ, જેમ કે આપણે માની લો આપણા ઘરમાં આપણે માતા હોય, તો માતા જે આપણા માટે ખાવાનું બનાવતી હોય એમાં પર્ટિક્યુલરલી જોજો
માતાના હાથેથી બનાવેલી કોકોક આઈટમ એવી હોય ને કે જે આપણને આજીવન ભાવે. અને એ આઈટમ આપણે કોઈ બીજાના હાથે બી ખાઈએ ને તરત આપણને આપણી માતાની યાદ આવે. અરે આ તો મારી મમ્મી જે બનાવતી ને, મારી માતા જે બનાવતી ને એના જેવી તો છે નહીં. એ તો એકદમ સર્વોચ્ચ બને છે આપણને. શું કામે યાદ રહે છે આપણને? કારણ કે એમાં પણ શું છે, માતાનો પ્રેમ એમાં સમાયેલો હોય છે, એની લાગણી સમાયેલી હોય છે એના પુત્ર પ્રત્યે અને પુત્રી પ્રત્યે. એટલા માટે એ પણ આપણને આઈટમ ઘણીવાર આપણને યાદ રહે છે. એટલે કે શું છે, બનાવનારનો પણ એક બહુ સરસ મજાનો ભાગ ભજવે છે આવી રીતે ખોરાક બનાવવામાં. અને એવી જ રીતે પીરસવાનો પણ ભાવ હોય છે. જેમ આપણે ઘરમાં આપણા માતા હોય, આપણને કેટલા પ્રેમથી ખવડાવતી હોય, બેટા લઈ લે ને હજી એક, ચાલશે ખાઈ લે ને, તારે તો હજી પછી તું મોડો આવીશ ને ત્યાં તને કાંઈ મળશે નહીં મળે. એવી રીતે આપણને એક રોટલી વધારે આપી દે, કંઈક થોડુંક શાક વધારે આપી દે, આપણે કેવું લઈએ? તો એમાં પણ આપણે પ્રેમ સમાયેલો હોય છે, લાગણી સમાયેલી હોય છે, અને એ પણ આપણને સરસ રીતે આપણે ગ્રહણ કરીએ છીએ. હવે છે ને ખાવાની પ્રક્રિયા ઉપર આપણે આવીએ. એક તો આપણે બનાવવાનું જોઈ લીધું, કેવો સરસ મજાનો ભાવ હોય છે. આપણે પીરસનારનો બી જોયો ભાવ કેવો હોય છે, અને સાથે સાથે માતાનો પણ બનાવવાનો પણ ભાવ હોય છે. હવે જે લોકો ખાય છે ને એના પ્રત્યે બી આપણે જોઈએ. આજની તારીખમાં ઘણા લોકોને શું હોય છે, જમવા બેસે ને સાથે સાથે શું, બાજુમાં ટીવી હોય, સામે ટેલિવિઝન ચાલતું હોય, ડાબા હાથમાં સાઈડ તરફ કંઈક મોબાઈલ બી પડેલો હોય, અથવા તો સામે કંઈક ન્યૂઝપેપર અથવા કોઈ બુક ચોપડી બી લીધેલી હોય. તો આ રીતે શું છે, આમ ટીવી જોતા જોતા આમ ખાતા હોય, મોબાઈલ જોતા જોતા આમ ખાતા હોય. ઘણી વાર એને પોતાને છે ને ખબર નથી હોતી કે પોતે શું ખાય છે. તો આ છે ને બહુ ખોટી રીત છે. આપણે છે ને ખાવાનો માટે બહુ અનાદર કરીએ છીએ, આપણે બહુ મોટું એનું અપમાન કરીએ છીએ. આજે એના સંદર્ભમાં એક દાખલો લઈએ. જે માની લો તમારે ઘરે કોઈ માણસ આવે, મહેમાન તરીકે આવે, અને એ મહેમાન તમારી સામે બેઠો હોય અને તમે ફોનમાં વાત કરતા હો અથવા કંઈક જોતા કરતા હો. હા બોલ ને, તું બોલ ને, હું સાંભળું છું. તો એ મહેમાનને કેવું લાગે? એને અપમાનજનક લાગે કે ન લાગે? તો આ તો મહેમાનની વાત થઈ, આપણે એક મનુષ્યની વાત થઈ. તો આ જો ખાવાનું જે છે ને એ તો આપણે ભગવાનના પ્રસાદ રૂપી લેવાનું છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ 3જા અધ્યાયમાં તમે યાદ કરજો, આપણને આખી સાયકલ સમજાવે છે કે અન્ન કેવી રીતે પ્રગટે છે. તો એ પણ છે ને ભગવાનની કૃપા છે. વરસાદ ને બધું થાય છે ને એના દ્વારા બધું અન્ન ને બધું પાકે છે ને આપણે ગ્રહણ કરીએ છીએ. તો આપણે તો એક રીતે એનો આપણે અનાદર કર્યો કહેવાય ને. ઇવન તો આપણે મહેમાનના અનાદર કરતા પણ એ મોટો અનાદર થયો આપણે. તો એ કેટલું મોટું આપણે ખોટું કામ કરીએ છીએ. આપણે જ્યારે ભોજન લઈએ ત્યારે આપણે ઇવન ભોજન મંત્ર કરીને આપણે સરસ રીતે એને માન આપીને, એને રિસ્પેક્ટ આપીને આપણે ગ્રહણ કરવું જોઈએ. એમાં આપણે રુચિ ધરાવવી જોઈએ. ઘણી વાર તો આપણે જોઈએ છીએ કે માતા પણ કહેતી હોય બાળકને કે બેટા એક રોટી લઈ લે ને, અચ્છા આપી દે ને, રાખી દે ને, હું લઈ લઈશ. આવી રીતે શું માતાનું પણ અપમાન કર્યું, ખોરાકનું પણ અપમાન કર્યું આપણે. કેટલું ખોટું ચીજ છે આપણે. એટલે કે શું છે, આપણે બનાવવાનો પણ સારો એવો ભાવ હોવો જોઈએ. ગુસ્સામાં ઘણીવાર કોઈ બનાવેલું ફૂડ હોય તો એ પણ આપણે કહી શકીએ કે તમોગુણી ફૂડ બનાવે છે. એવી રીતે પીરસવામાં ભાવ બી આપણે એવો ભાવ લાવવો જોઈએ, અને ખાનારે પણ એવા ભાવથી આપણે ભોજન ગ્રહણ કરવું જોઈએ. કારણ કે આ બધી ચીજ છે ને આપણા મનસ્થિતિ ઉપર, આપણા સ્વભાવ ઉપર, આપણા બુદ્ધિ ઉપર, આપણી વાણી ઉપર બહુ અગત્યનો ભાગ ભજવે છે. કારણ કે ખાધા વગર આપણને ચાલતું જ નથી. એટલા જ માટે તો ભગવાન શ્રી કૃષ્ણ શ્રદ્ધા તે કેવી રીતે ડેવલપ થાય છે એમાં શરૂઆત આપણને ખાવાથી જ કરે છે. અને પછી આપણે જોશું હવે યજ્ઞ, તપ અને દાન આપશે. તો ભગવાન શ્રી કૃષ્ણે ખાવાથી શું કામે શરૂઆત કરી? કારણ કે બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણા. આપણે જાણી ગયા કેવી રીતે આપણા માંસપેશીઓ, આપણા હાડકાં, લોહી બધું એનાથી બનેલું છે. એના વગર આપણે સર્વાઈવ જ ન કરી શકીએ. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ખાવાનું બહુ મહત્વની ચીજ છે. અને આપણે કેવી રીતે એમાં બનાવનારનો ભાવ, પીરસનારનો ભાવ, ભોજન ગ્રહણ કરનારનો ભાવ એમાં આપણે હોવો જોઈએ. અને શરૂઆત પહેલા ખાવા પહેલા જો આપણે ભોજન મંત્રની બધું લઈએ, આપણે જે 4થા અધ્યાયનો 24મો શ્લોક છે એ પણ આપણે જો બોલીએ તો એ પણ આપણે સરસ મજાનો ભોજન મંત્ર લીધેલો કહેવાય. એને આપણે માન આપ્યું, સત્કાર આપ્યું, અને આપણે એ રીતે આપણે એને ગ્રહણ કર્યું કહેવાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ યજ્ઞ, તપ અને દાન ઉપર આવશે. આ રીતે ખોરાક વિશે સમજાવ્યા પછી આના ઉપર મેં થોડો ઘણો સમય વધારે લીધેલો હતો, કારણ કે બહુ મહત્વની ચીજ હતી. તો 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. એટલે કે આપણે જાણી ગયા છે કલયુગમાં યજ્ઞની પરિભાષા શું છે, તો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો એ જ આપણે યજ્ઞ છે.
અને દિવસમાં 2 માળા, 4 માળા, 8 માળા, 16 માળા જે કાંઈ પણ નિયમ લીધેલો હોય એ આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી એટલે કે કર્તવ્ય સમજીને આપણે એ કરવાનો છે. નહીં કે કોઈ ફળની આકાંક્ષા રાખીને કે ભાઈ હું આટલી માળા જપ કરીશ તો મને આ મળી જાય, મને ઓલું મળી જાય, એવી રીતે નથી કરવાનો. પણ આપણે એ એઝ અ મેટર ઓફ ડ્યુટી સમજીને, કર્તવ્ય સમજીને આપણે કરવાનો છે. તો એ આપણે સાત્વિક યજ્ઞ આપણો કહેવાય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે રાજસી યજ્ઞ કોને કહેવાય. પરંતુ હે ભરત શ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વય લાભ માટે એટલે કે કંઈક ને કંઈક ઈચ્છા માટે અથવા બેનિફિટ માટે કે ગર્વ ખાતર અથવા કે પોતાનું પ્રાઇડ અથવા પોતાનું એરોગેન્સ ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. હવે અહીંયાથી છે ને આપણે બધા સંદર્ભમાં આપણે એક એક બે દાખલા લેશું કે જેથી કરીને જે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું વર્ણવે છે ને આપણે એને સરસ રીતે કેચ કરી શકીએ. જેમ કે આના સંદર્ભમાં એક રજોગુણી યજ્ઞના હિસાબે આપણે એક દાખલો લઈએ. માની લો કોઈકે નવું ઘર લીધું હોય અથવા તો કોઈક નવું મકાન પોતે બનાવ્યું હોય તો એ શું કરે? વાસ્તુ કરે અથવા તો ગ્રહ શાંતિ કરે અને એવી રીતે આવો યજ્ઞ કરે, પંડિતોને બોલાવે ને બધું કરે. તો હવે એ જે યજ્ઞ કરતા હોય એમાં જે દંપતી હોય એ લોકો પણ એ યજ્ઞ કરવામાં બેસે. પણ એ જે ઘણી વાર આપણે જોઈએ છીએ કે આ યજ્ઞ કરવા પાછળનો એ લોકોનો હેતુ શું હોય છે? પોતે જે નવો ફ્લેટ લીધેલો છે અથવા જે નવું મકાન બનાવ્યો છે, બંગલો બનાવ્યો છે, બધાને દેખાડવાનો, બધાને એમાં આમંત્રિત કરે છે એ લોકો અને આવી રીતે યજ્ઞને બધાનું આયોજન કરે છે. પણ એની પાછળનો હેતુ આવી રીતે શો ઓફ કરવાનો હોય છે. પછી એ લોકો તો શું છે, દંપતી બેઠા હોય યજ્ઞમાં, રાત જોતા હોય કે પંડિતજીમને ક્યારે ક્યાં ઊભા થઈએ અને જે બધા મહેમાન આવ્યા છે એ લોકોને બધાને અમે બધું દેખાડીએ. ત્યારે શું કે આ જો આટલા બેડરૂમનો ફ્લેટ છે, અહીંયા માર્બલ છે, અહીંયા ગ્રેનાઇટ છે, આ ફર્નિચર મેં વાંચી લીધો, આ અહીંયાથી લીધો, આ સાઉથ ઓપન, આ ઓલું ઓપન, આવી રીતે અહીંયાથી સીધું ઓલાનું મકાન દેખાય છે, આવી રીતે દેખાય છે. એટલે કે શું? બધું શો ઓફ કરવાનું. તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ દુન્વય લાભ. એટલે કે શું? એક તો ગર્વ તો છે સાથે સાથે, પણ આવા દુન્વય લાભ પણ શું હોય? ક્યારેક ક્યારેક એના કોઈ છોકરા કે છોકરી મોટા થતા હોય કે ચાલો આવી રીતે આમ બધો દેખાડો કરશું ને ક્યાંક ને ક્યાંક ગોઠવાઈ જશે. એટલે કંઈક તો આવું બેનિફિટ માટે હોય અને સાથે સાથે આવું ગર્વ ખાતર એટલે કે પોતે પ્રાઇડ ફીલ કરતા હોય કે મેં જો આટલો મોટો પોશ એરિયામાં આટલો મોટો ફ્લેટ લીધો અથવા બંગલો બનાવ્યો એવી રીતે. તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રજોગુણી છે. એની પાછળનો જે યજ્ઞ જે છે એ તો ખાલી નામ પૂરતો રહી જાય છે, પણ આવી રીતે ખાલી દેખાડો ને બધું શરૂ થઈ જાય છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં તમોગુણી યજ્ઞ કહે છે. એટલે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, ક્યાંય શાસ્ત્રમાં આવો નિર્દેશ હોતો નથી, એની ઉપેક્ષા કરીને એનાથી ઉલટી રીતે અથવા તો અવગણના કરીને કરે છે. પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે તામસી યજ્ઞ ગણવામાં આવે છે. તો આના સંદર્ભમાં બી આપણે જે પ્રમાણે પિક્ચર આપેલો છે એની જ આપણે સ્ટોરી લઈ લઈએ. આપણે આ જે છે અસુર હતો, ભસ્માસુર કરીને. કેવી રીતે એનું નામ ભસ્માસુર પડ્યું એ પણ આપણે જાણશું. તો એ આવી રીતે યજ્ઞ કરે છે અને યજ્ઞમાં શું આહુતિ આપે છે? શેની આહુતિ આપે છે? તો કે પેલા પોતે પોતાનું માંસ, લોહી ને બધું કાઢીને તમે આ ફોટોમાં જોઈ શકો છો બધું એવી રીતે એની આહુતિ આપે છે. અને કોને પ્રસન્ન કરવા માટે? તો કે મહાદેવને પ્રસન્ન કરવા માટે. પણ મહાદેવજી પ્રસન્ન થતા નથી. પછી શું કરે છે? પોતાના અંગ ઉપાંગો કાપીને એટલે આંગળી કાપીને, અંગૂઠો કાપીને અથવા કંઈક કાપીને એમાં આહુતિ તરીકે આપે છે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે. નથી થતા. પછી શું કરે છે? અંતે પોતે પોતાનું ગળું કાપવા જાય છે અને જ્યારે ગળું કાપવા જાય છે ત્યારે મહાદેવજી આપણે કહીએ ને કે ફોર્સફુલી પ્રસન્ન થવા આપણે આવે છે સામે અને પ્રગટ થાય છે અને પૂછે છે કે ભાઈ શું છે, તું શું કામે આવી રીતે હોય તેમ કરસ? ત્યારે કહે છે કે ભાઈ મને આપ વરદાન આપો. એટલે કે પેલા પોતે પ્રોમિસ લે છે કે ભાઈ તમે મને વરદાન આપશો ને, નહીં તો મારું ગળું કાપીને આહુતિ આપીશ. ત્યારે ભગવાન શંકર કહે છે કે ભાઈ ઠીક છે, અચ્છા બોલ તારે શું જોવે છે વરદાન રૂપે? ત્યારે કહે છે કે ભાઈ મને એવું વરદાન આપો કે જેના માથા ઉપર હું હાથ રાખું એ ત્યાં ને ત્યાં બળીને ભસ્મ થઈ જાય. ત્યારે મહાદેવજી શું છે, ના છૂટકે પોતે કીધેલું હતું એટલે એવી રીતે પોતે ગળું કાપવા જતો એટલે કે વરદાન આપે છે. હવે આ જે અસુર છે એટલા માટે એનું ભસ્માસુર તરીકે નામ પડેલું. હવે એ શું કરે છે? જેવું વરદાન પ્રાપ્ત કરે છે એનો પહેલો એક્સપેરિમેન્ટ કોના ઉપર? તો કે ભગવાન શંકર ઉપર અજમાવવા માંગે છે કે ભાઈ હું તમારા માથા ઉપર હાથ મૂકવા માંગુ છું, જોઉં છું કે તમે ભસ્મ થાવ છો કે. અને ભગવાન શંકર પછી ત્યારે દોડે છે અને જાય છે ભગવાન શ્રી કૃષ્ણ પાસે, એમનો સહારો લે છે કે ભાઈ આવી રીતે આમ કરે છે. ત્યારે ભગવાન શંકર ભસ્માસુરને એવું એને વાતોમાં વાળે છે કે ભાઈ એને કહે છે કે તું પેલા તારો હાથ તારા માથા ઉપર જોઈને જો વરદાન કામ કરે છે કે નહીં. એટલે કે આ તો અસુર હતો. તો હવે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની વાતોમાં આવીને પછી પોતે પોતાના માથા ઉપર હાથ મૂકે છે અને પછી પોતે ત્યાં બળીને ભસ્મ થઈ જાય છે. એટલે કે આ જે યજ્ઞ કરે છે એમાં તમે જુઓ અહીંયા બધું છે.
આપણા આવા શાસ્ત્રોમાં આવા કોઈ યજ્ઞ નથી કરેલા, કરવામાં નિર્દેશ કરવામાં આવેલો. પ્રસાદ વેચ્યા વિના, અહીંયા તમે ક્યાંય પ્રસાદ કે ક્યાંય જોવો છો? કોઈ વેદ મંત્રોના ઉચ્ચારણ બી નથી, કારણ કે શાસ્ત્રોમાં આવો નિર્દેશ જ ન હોય તો વેદ મંત્રોના ઉચ્ચાર ક્યાંથી આવે? કોઈ પુરોહિતોને બી આપણે અહીંયા જોઈએ છે? કોઈ નહીં. છે જ નહીં પુરોહિતો, તો પછી દક્ષિણ આપવાનો બી કોઈ સવાલ જ નથી. અને શ્રદ્ધા કેવી? તો કે ટોટલી તમોગુણ વાળી શ્રદ્ધા. એટલે કે ભી મને આવું વરદાન આપો, અને એ જે વરદાન આપે છે એના ઉપર જ પોતે અજમાવા માંગે છે. એટલે કે શ્રદ્ધા વગર જ આપણે કહી શકીએ ટોટલી. આ બધા ભગવાન શ્રી કૃષ્ણ કે છે આ તામસી યજ્ઞ છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને તપ વિશે સમજાવશે. તો 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, એ લોકોને આદર આપવો, અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. એટલે કે ડેફિનેટલી આપણા જે ગુરુજનો હોય, પૂર્વજો હોય, આપણા માતા પિતા હોય, બ્રાહ્મણો હોય, એ બધાને આપણે આદર આપવાનો, માન આપવાનું, સન્માન આપવાનું, એ લોકોની પૂજા કરવાની, અને એ રીતે વિવેકપૂર્વક એ લોકોની સાથે આપણે વર્તન કરવાનું, અને એ લોકોને નમસ્કાર કરવાના. આ બધું આપણું શરીરનું તપ છે. આપણે સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પવિત્રતા, ડેફિનેટલી આપણા શરીરની પવિત્રતા આપણે જાળવવાના છે. સરળતા એટલે કે સિમ્પલ રહેવાનું છે આપણે. બ્રહ્મચર્ય, અમુક વર્ષો પછી આપણે ડેફિનેટલી બ્રહ્મચર્યનું વ્રત પાળવવું જોઈએ આપણે. અને અહિંસાનું એટલે કે અહિંસા, આપણે જાણી ગયા કે ભાઈ કોઈ જીવને પણ હાનિ નથી પહોંચાડવાની, અને કોઈ આપણે આધ્યાત્મિક માર્ગમાં ચાલતું એના પણ આપણે પાણો અથવા આપણે બાધા નથી બનવાનું. તો આ બધું થઈ ગયું આપણે શારીરિક તપ. આપણે આમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શારીરિક તપ. હવે આપણને મન અને વાણીનું તપ બી કહેશે. પેલા આપણને 15મા શ્લોકમાં વાણીનું અથવા તો કેવી રીતે આપણે બોલવું જોઈએ એ પ્રમાણે આપણને કહે છે. સત્ય, સાચું બોલવાનું, પ્રિય લાગે એવું એટલે કે સામેવાળાને ગમે એવું. આનો મતલબ એમ નથી કે આપણે એના ચમચાખોરી બની જવાનું, પણ જો સાચું હોય અને સારું હોય તો આપણે બોલવાનું, અને એને ન ગમતું હોય તો આપણે ચૂપ રહેવાનું. હિતાવ એટલે કે એના ડેફિનેટલી ફાયદા માટે હોવું જોઈએ, અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. આપણે એટલે કે ડેફિનેટલી આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે બધાને સારું લાગે એવું, એના ભલા માટે હોય, અને એને ગુસ્સો ના પાડે, એટલે કે એને ઉશ્કેરવાની. ઘણી વાર આજકાલમાં એવી પ્રવૃત્તિ હોય છે કે સામેવાળાને ઉશ્કેર આવે, એવા કંઈક ને કંઈક એવા પોતે શબ્દો બોલે, કંઈક ને કંઈક વાણી બોલે, અથવા તો કંઈક ને કંઈક એને ચીજને યાદ દેવડાવે કે જેથી કરીને ઉશ્કેરાય. તો આપણે ડેફિનેટલી આપણે વાણીનું તપ નો કહેવાય. વચનો ના બોલવા, એટલે આવું બધું ન કરવું જોઈએ. તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું. એટલે કે જો ઘણી વાર આપણને શું છે, બોલવાની બહુ હેબિટ હોય છે, બોલ્યા વગર છે ને આપણને ચાલતું જ નથી ઘણી વાર. તો એના માટે પણ આપણે જો એકદમ થોડુંક માઇન્યુટલી જોઈએ ને, તો આ બધી ચીજથી બચવા માટે છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમાં એના ઉપાય બી બતાવે છે. એવું સરસ કહે છે, તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું. આજે માની લે આપણે સરસ મજાનો ભગવદ્ ગીતાનો પાઠ કરતા હોઈએ, ભાગવતમ વાંચતા હોઈએ, અથવા તો કંઈક ને કંઈક મનમાં ને મનમાં આપણે આપણું મંત્રોચ્ચાર ચાલતું હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મનમાં ને મનમાં આપણે કંઈ કામ બી કરતા હોય, મનમાં આપણે મંત્રોચ્ચાર બી ચાલતું હોય. આપણે તો કોઈ આવીને આપણને બોલાવવા બી લગાડે ને, તો પણ આપણો મનમાં છે ને મંત્ર ની ચાલતું હોય ને, આપણે એનું પેલા સાંભળીએ. જરૂર લાગે ને તો આપણે બોલીએ, અને ન લાગે ઓછું બોલીએ ને, થોડું વિલંબ કરીએ ને બોલવામાં, બોલો સામે વાળો છે વયો બી જાય ઘણી વાર. એટલે કે શું છે, ઘણી વાર આપણને છે ને આવી જે જરૂર નથી હોતી ને એવી બોલવાની પ્રક્રિયાથી છે ને આપણે બચી શકીએ છીએ. આપણે પણ આપણને શું છે, બોલવાની એક ટેન્ડન્સી થઈ જાય છે. ઘણી વાર 2-3 માણસો કંઈક ચર્ચા કરતા હોય, આપણી સામે ચર્ચા કરતા હોય, આપણને કઈ લાગતું ઓળખતું ન હોય ને તોય આપણે વચ્ચે ડબકા મારીએ. શું જરૂર છે આપણે બોલવાની? એના કરતા ભગવાનનું નામ ન લઈએ આપણે, એટલે આપણા અકર્મ તો બંધાય, આધ્યાત્મિક કર્મ તો બંધાય આપણા. એટલે કે અહીંયા જો આ શ્લોકને આપણે એકદમ માઇન્યુટલી સરસ રીતે વાંચીએ ને આપણને ઇનડાયરેક્ટલી એનો ઉપાય બી બતી જાય છે કે આ બધી ચીજો આપણે ન બોલવી બી જરૂરી નથી ઘણી વાર. અથવા વૈદિક ગ્રંથોનો આપણે નિત્ય પાઠ કરતા રહીએ, મનમાં મંત્રોચ્ચાર ચાલતો રહીએ, શું છે જરૂર બોલવાની? તેને જેટલું જરૂર હોય એટલું જ બોલવાનું, તોલીને બોલવાનું આપણે બસ. એ બધું વાણીનું તપ છે. આના સંદર્ભમાં આપણે જેમ કે સવારના પોરમાં અત્યારે આપણે શ્લોકા પઠન ચાલે છે, અને દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લે છે, તો એ પણ આપણે વાણીનું તપ થઈ ગયું. સાથે સાથે જે લોકો શ્લોકા પઠનમાં જોડાય છે, તો એ લોકોનું શરીરનું તપ થઈ ગયું. તો હવે આના સંદર્ભમાં જે આપણે જાણીએ કે આપણે કાલે 18મો અધ્યાય છે, કાલે આપણે છેલ્લો અધ્યાય છે, કાલે આપણે 31મો બેચ આપણે કમ્પ્લીટ કરશું, આપણો યજ્ઞ કમ્પ્લીટ થશે. તો 18મા અધ્યાયમાં શું છે, 78 શ્લોક છે. આપણે
એટલે કે સૌથી લાંબો અધ્યાય છે. અને એ આપણે શ્લોકાપઠન આપણે શું છે બધા શ્લોક કવર કરવાના છે એટલે આપણે વહેલા જોડાઈ જશું. દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી અનુમતિ આપી દીધી છે, ધન્યવાદ એ બદલ બંનેને. એ લોકો 5 વાગે જોડાઈ જશે અને શ્લોકાપઠન શરૂ કરી દેશે અને 78 શ્લોક સમજે ને લગભગ આપણે 41 મિનિટની અંદર પૂરા થઈ જશે, એટલે કે 5:45 સુધીમાં આપણે પૂરા થઈ જશે અને પછી તરત આપણે ક્લાસ બી શરૂ કરી દેશું. તો આપ સર્વેને પણ વિનંતી છે, કાલે આપણે છેલ્લો ક્લાસ છે, આપણે યજ્ઞ પૂર્ણ કરશું અને સાથે સાથે આપણું આ 2022 વર્ષ બી પૂરું થશે. તો જેમ આપણે હવે જોશું ને કે યર એન્ડ સેલિબ્રેશન કેટલી બધી પાર્ટીઓ થતી હોય છે, તો આપણે પણ કાલે આવી રીતે સરસ રીતે આપણે યજ્ઞ સંપન્ન કરશું. તો બધાને વિનંતી છે કે બધા 5:45 સુધી તો ડેફિનેટલી જોડાઈ જજો જ, કારણ કે કદાચ જો 5:40 કેમ શ્લોકાપઠન કમ્પ્લીટ થઈ જશે તો તરત આપણે ક્લાસ શરૂ કરી દેશું કે જેથી કરીને આપનું કોઈનું મિસ ન થાય અને એવી રીતે આપણે બધાને એનો લાભ મળી શકે. અને જો જેટલા વહેલા જોડાવશો શ્લોકાપઠન માટે તો કાલે ડેફિનેટલી થોડાક ઓર વહેલા ઉઠી જાજો અને શ્લોકાપઠનમાં બી જોડાશો તો બહુ ગમશે અને બહુ સરસ રીતે કાલે આપણે આની પૂર્ણાહુતિ આપણે કમ્પ્લીટ કરશું અને સરસ રીતે આપણો આ યજ્ઞ સંપન્ન કરશું આપણને. તો સર્વેને વિનંતી છે કે કાલે વહેલું જોડાવા બદલ. આપ બધા એગ્રી છો? બધા જોડાઈ શકશો? હરે કૃષ્ણ. જી પ્રભુ. હા પ્રભુ. જી પ્રભુ. હા પ્રભુ. જોડાઈ ધન્યવાદ. ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ માતાજી સર્વેને. શ્લોકાપઠનમાં બી જોડાશો તો બહુ ગમશે. એ પણ આપણું શું છે વાણીનું તપ અને શરીરનું તપ થઈ જશે આપણે. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓકે ધન્યવાદ પ્રભુજી. હવે આપણને 16મા શ્લોકમાં આપણને કહેશે કે ભાઈ મનનું તપ તો અને સંતોષ એટલે કે શું જે મળ્યું એમાં સંતોષ માને બધું બરાબર છે, ભગવાનની મરજી હશે, આપણા આટલા જ લાયક છે, આપણને એટલું મળી ગયું છે, બરાબર છે. સરળતા, સિમ્પ્લિસિટી રાખવાની, ગાંભીર્ય, એના પ્રત્યે ગાંભીર્ય થવાનું. તો કે ભાઈ આપણે ભક્તિ માર્ગ ઉપર ચાલવા માટે આપણે જે લક્ષ્ય બનાવ્યું હોય દિવસની, જેમ કે જે માળાનો નિયમ લીધેલો હોય એના ઉપર સિરિયસ થવાનું, એના ઉપર ટકી રહેવાનું. આત્મસંયમ. મોક્ષ માતાજી આપણે મ્યુટ કરું છું. આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે મનનું તપ કેવી રીતે કેળવી શકીએ છીએ એ પણ આપણને અહીંયા સરસ રીતે સમજાવે છે. હવે આપણે જોશું કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં કહે છે દુન્વૈલ એટલે કે તપ પણ જે આપણે કરવાનું છે એમાં પણ કોઈ આપણે આશા અથવા ફળની ઈચ્છા નથી રાખવાની. દુન્વૈ લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ચીજ બતાવે છે. સૌ પ્રથમ તો કોઈ લાભની ઈચ્છા નથી રાખવાની, પરમેશ્વરમાં પરોવાયેલા એટલે કે ભગવાનમાં સ્થિર થઈને ભગવાનમાં ભાવ કેળવીને આપણે આ બધું તપ કરવાનું છે. અને શું છે દિવ્ય શ્રદ્ધાપૂર્વક એટલે કે સંપૂર્ણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધાપૂર્વક આ બધું આપણે કરવાનું છે. તો આના સંદર્ભમાં જેમ આપણે જોઈએ જે પ્રમાણે અહીંયા બધા ફોટા આપેલા છે, આ બધી જેમ આપણે જયારે ભગવાનના કોઈ આપણે તીર્થધામમાં જઈએ ને એમાં છે ને આપણું 3 પ્રકારનું તપ એમાં આવી જાય છે. સૌ પ્રથમ આપણે જોઈએ કે જેમ અહીંયા બધા લોકો કીર્તન કરે છે, વૃંદાવન પરિક્રમાનો ફોટો છે એમાં, તો આમાં કીર્તનમાં આપણું કયું તપ આવ્યું આપણે? તો કે આપણે વાણીનું તપ આવ્યું. પછી હવે ગોવર્ધન પરિક્રમા, જેમ આપણે ગોવર્ધનની જે પરિક્રમા ને બધું કરીએ છીએ, જાણીએ છીએ, તો એમાં શું આવ્યું? આપણા શરીરનું તપ આવ્યું. એટલે કે આપણે ખુલ્લા પગે ત્યાં આખા ગોવર્ધનની પરિક્રમા કરીએ છીએ, લગભગ 5 થી 6 કલાક લાગે એમાં, તો એમાં આપણું શરીરનું તપ આવ્યું. હવે આવી રીતે આપણા મનનું તપ કેવી રીતે આવ્યું? તો કે આપણને ત્યાં ભગવાનના ધામમાં જઈએ છીએ, કેટલી સરસ મજાની શાંતિ મળે છે આપણને, આપણું મન કેટલું પ્રફુલ્લિત હોય છે. થોડાક વખત માટે તો આપણે બધું ભૂલી જઈએ છીએ અને આવી રીતે સરસ મજાની પરિક્રમામાં આપણે ઇન્વોલ્વ થઈ જઈએ છીએ, આખા કીર્તનમાં આપણે ઇન્વોલ્વ થઈએ છીએ, આખા ગ્રુપની બી સાથે આપણે પરિક્રમા કરતા હોઈએ, આપણે મંત્રો જાપ કરતા રહીએ, આપણા મનને બી કેટલી સરસ શાંતિ મળે છે. એટલે કે ભગવાનના ધામમાં જઈએ ને આપણું 3 ટાઈપનું તપ એમાં આવી જાય છે આપણને. અને એવી જ રીતે આ માયાપુરનો બી ફોટો છે. અને એવી જ રીતે આપણે 4 ધામની યાત્રા બી કહેવાય છે આપણે કે ભાઈ ગંગોત્રી, જમનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, આ એક રીતે એ પણ 4 ધામની કહેવાય છે. અને બીજી રીતે આપણે 4 ધામની એટલા માટે કે ભાઈ આપણે ઉત્તરમાં આપણે કેદારનાથ છે, પછી દક્ષિણમાં આપણે રામેશ્વરમ છે, પૂર્વમાં આપણે જગન્નાથપુરી છે અને પશ્ચિમમાં આપણે દ્વારકા છે. આ 4 ધામ યાત્રાને પણ આપણે 4 ધામ યાત્રા તરીકે જાણીએ છીએ. એટલે કે 2 રીતે લેવાય છે. આ રીતે ક્યારે પણ આપણે ભગવાનના ધામમાં જઈએ તો આપણું સરસ મજાનું આપણું મનનું તપ, વાણીનું તપ અને શરીરનું તપ થાય છે આપણે. એટલે કે આપણે જીવનના અમુક સમય પછી છે ને જો આપણે ભગવાનના ધામમાં સારો એવો સમય વિતાવતા હોઈએ ને ઘણી શાંતિ મળે આપણને. હવે ભગવાન શ્રી કૃષ્ણ 18મા શ્લોકમાં આપણને કહે છે એટલે કે
દંભપૂર્વક એટલે જે તપના પણ આપણને રાજસી અને તામસી તપ આપણને બતાવશે. જે તપ દંભપૂર્વક એટલે કે દેખાડો કરવા માટે તથા સત્કાર એટલે કે માન સન્માન મેળવવા માટે તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ, જેમ કે આજની તારીખમાં ઘણા લોકો શું છે એવા રાજકીય આંદોલન ચાલતા હોય છે, ચળવળ ચાલતી હોય છે. હવે એ ચળવળ સાચી છે કે ખોટી છે, કે એ લોકોનો આંદોલનનો ઉદ્દેશ શું છે, સારું છે ખરાબ છે, એ લોકો ઘણીવાર પોતે બી નથી જાણતા. પણ શું આવી રીતે પોપ્યુલરિટી મેળવવા માટે કે પબ્લિકમાં બધામાં સામે પોતે દેખાય એવી રીતે, એટલે કે શું ખોટો આવો દેખાડો કરતા હોય છે, મોટા મોટા આંદોલન કરે અને એવી રીતે કરે સત્કાર મેળવવા માટે કે બધા લોકોનું એટેન્શન પોતાના તરફ જાય અને લોકો બધા એને પૂછવા માંડે કે હા તમે તો બહુ મોટું કામ કરો છો, આટલું મોટું આંદોલન તમે ઉપાડ્યો છો. એની પાછળનું સાચું કારણ ઘણીવાર એ લોકોને પણ નથી હોતું, પણ એ લોકોનો મેઇન ઉદ્દેશ શું હોય, સામેવાળાને નુકસાન પહોંચાડવું. બસ સામેવાળા કોઈ રૂલિંગ પાર્ટીએ સારો એવો પ્રસ્તાવ આપેલો હોય એનો વિરોધ કરવો, બસ એ જ એ લોકોનું કામ છે. સાચો વિરોધ કોને કહેવાય કે ભાઈ તમે એને ખોટો સાબિત કરો જે પ્રસ્તાવ છે એને, અને એની અગેન્સ્ટમાં કોઈ તમે સારો પ્રસ્તાવ મૂકો તો તમારો વિરોધ સાચો છે. બાકી જો તમે એ સાચા માણસને બી ખોટો તરીકે સાબિત કરવા માટે તમારું આંદોલન કરો એ તો આવી જ રીતે ખાલી પોપ્યુલરિટી મેળવવા માટે કરતા હો તો એ રજોગુણી જ છે. તે ચંચળ તથા અશાશ્વત છે, એટલે કે ડેફિનેટલી ટેમ્પરરી જોઈ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણી તપ વિશે બી કહે છે. તો 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણી હોય છે. આજની તારીખમાં આપણે જાણીએ છીએ ઘણા લોકો આવી રીતે અનશન ઉપર બેસી જાય છે. એની પાછળનો હેતુ શું કે સામેવાળાને નુકસાન પહોંચાડવું. ઘણા ખરા એવા ધર્મોમાં બી એવું બધા હોય છે કે બહુ મોટા મોટા ઉપવાસ હોય છે અને લાંબા ગાળા સુધી બધા ઉપવાસ હોય છે. એની પાછળનું પણ આપણને સાયન્ટિફિક બધું કારણ ખબર નથી, પણ ઘણી વાર શું છે આત્મ ઉત્પીડન માટે હોય છે કે આવી રીતે જે બધું તપ કરવામાં આવે છે એને પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ તમોગુણ વાળું તપ છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ દાન ઉપર આવે છે. પેલા આપણને ખોરાક વિશે સમજાવ્યું, પછી યજ્ઞ વિશે સમજાવ્યું, પછી આપણને તપ વિશે સમજાવ્યું. હવે ભગવાન શ્રી કૃષ્ણ દાન ઉપર આવે છે, એટલે કે જે દાન કર્તવ્ય સમજીને, એટલે કે પણ એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે, કોઈ બદલાની આશા વિના, એટલે કે કોઈ ફળની ઈચ્છા રાખ્યા વગર કે કોઈ રિટર્ન ગિફ્ટ પણ મને મળવી જોઈએ એવું નહીં. 3 કેરેક્ટરિસ્ટિક બતાવે છે, યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને, એટલે કે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન અપાય છે તો તે સાત્વિક દાન ગણાય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સાચું અને સારું અને સાત્વિક દાન કોને કહેવાય એની આપણને પરિભાષા આપે છે કે ભાઈ પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સનને આપેલું હોય તો એ પ્રમાણે સાત્વિક દાન ગણાય છે. જે પ્રમાણે આ ફોટામાં વર્ણવેલું છે, એક આપણે કોઈ એવા ઇસ્કોનના ભક્ત છે, શું છે બધાને ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરે છે. તો આપણે સરસ મજાનું દાન છે. આપણે જેમ કે આ જે મહિનો જે છે, આપણે ગઈકાલે નમનિષ્ઠ દાસ પ્રભુજી આપણા ક્લાસમાં આવેલા હતા, જે આપણે ઇસ્કોન મંગલુરુના પ્રમુખ છે આપણે, અને એમના દ્વારા જે બધા ઓનલાઈન ક્લાસીસ ને બધું આપણે ચાલે છે, એમના આયોજન અને એના માર્ગદર્શન હેઠળ આપણે કરી રહ્યા છે. તો એમણે પણ ત્યારે આપણને કેવું સરસ મજાનું બતાવ્યું હતું કે આ તો આપણે શું છે, ગીતાનો મહિનો છે. આપણે કે ગીતા જયંતિ તરીકે આ મહિનામાં મનાવાય છે, કારણ કે આ જ મહિનામાં આપણે મોક્ષદા એકાદશી આવી હતી, અને મોક્ષદા એકાદશીને આપણે ગીતા જયંતિ તરીકે પણ જાણીએ છીએ, કારણ કે એ જ દિવસે મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ મોક્ષદા એકાદશીનો દિવસ હતો. એ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનને સંભળાવ્યું હતું. એટલે કે આખો મહિનો બી આપણે એ રીતે એને ઓબ્ઝર્વ કરી શકીએ, મોક્ષદા એકાદશી તરીકે અથવા તો ગીતા જયંતિ તરીકે. અને એના સંદર્ભમાં નમનિષ્ઠ દાસ પ્રભુજી આપણને બધાને આપણને સવિનય આપણને કેટલું સરસ રીતે સમજાવેલું હતું કે અત્યારે કેટલું સરસ મજાનું મંદિરનું નિર્માણ ત્યાં થઈ રહ્યું છે મંગલુરુમાં. અત્યાર સુધી જ્યાં ભગવાનના ત્યાં જે વિગ્રહ હતા એ એક આપણે ભાડાની જગ્યામાં રહેતા હતા, અને નમનિષ્ઠ દાસ પ્રભુજીની એક ઈચ્છા હતી કે ભગવાનના માટે હું એક સારું મજાનું સરસ મજાનું મંદિર બનાવું, મારા વિગ્રહને એમાં સ્થાપિત કરું. તો આજે સરસ મજાનું એવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, અને એની પાછળ હજી બીજા ઉદ્દેશ શું છે, જે પ્રમાણે આપણે નમનિષ્ઠ દાસ પ્રભુજી બતાવ્યું કે આવી રીતે ભગવદ્ ગીતાના બધા ઓનલાઈન ફ્રી ક્લાસીસ બી હજી ઓર આગળ ને ઓર મોટા પાયા એમને ચલાવવા છે. સરસ મજાનું ભવનનું આયોજન થાય છે, આપણે પ્રસાદ ગ્રહ મોટો બને છે આખો, અને મંદિરના પણ વિગ્રહ ને બધું બહુ સરસ રીતે આયોજન થવાનું છે બધું. તો એના માટે એમને શું કીધું હતું કે ભાઈ આપ લોકો બધા જેટલી મદદ કરી શકો એ સારું છે, કે જેથી કરીને એ જે મંદિર નિર્માણનું જે કાર્ય અત્યારે ચાલી રહ્યું છે એ ઓર સારી રીતે, ઓર ઝડપ રીતે, ઓર વેગ પકડીને સરસ રીતે સંપૂર્ણ થાય અને સંપન્ન થાય.
ડેફિનેટલી સંપૂર્ણ અને સંપન્ન તો થવાનું જ છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા થવાની જ છે. પણ જો એમાં આપણે થોડા સહભાગી બની શકીએ, આપણે થોડું ઘણું બી યોગદાન આપી શકીએ, ફૂલ નહીં પણ ફૂલની પાંખડી તરીકે પણ જો આપણે યોગદાન આપી શકીએ ને, તો એ પણ આપણું સાત્વિક દાન ગણાય. કારણ કે પ્રોપર ટાઈમમાં છે, એક મંદિરનું નિર્માણ થયેલું છે, નમની સદાશિવજી આપણને આવીને આપણને વિનંતી બી કરેલી છે, પ્રોપર સ્થાને બી છે, સારી જગ્યા ઉપર બી મંદિરનું નિર્માણ થયેલું છે, અને સુપાત્ર વ્યક્તિને, એટલે આપણે કોઈ વ્યક્તિને પણ નથી આપતા, પણ આપણે મંદિરના નિર્માણ કાર્ય સંસ્થાને આપણે આપીએ છીએ. એટલે કે 3 કેરેક્ટરિસ્ટિક્સ બી એમાં આવી જાય છે. જે કાંઈ પણ આપણી યથાશક્તિ હોય એ પ્રમાણે જો આપણે એમાં દાન આપીએ તો સરસ મજાનું આપણું સાત્વિક દાન બી ગણાય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં આપણને રજોગુણી દાન વિશે બતાવે છે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા તો ના મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. આમાં ફોટો જ આપણને ઘણું બધું કહી જાય છે. કોરોના કાળમાં આવી રીતે ઘણા લોકોએ 20, 25, 100, 200, 500 વેજીટેબલ અને ફ્રૂટ્સની બેગ બધાને ડિસ્ટ્રીબ્યુટ કરી હતી. પણ જે પ્રમાણે આવી રીતે ફોટો ખેંચે છે, એનો ફોટાનો મતલબ શું છે? તો કે ભાઈ સોશિયલ મીડિયામાં અપલોડ કરવું કે જો અમે આટલું બધું દાન આપ્યું. અને સાથે સાથે પછી અપલોડ કરવાથી સીમિત નથી થતું, પછી જોવે કેટલા લોકોએ જોયું, હજી ઓર આગળ કેટલા લોકોએ લાઈક કર્યું, કેટલા લોકોએ અંગૂઠા દેખાડ્યા, અને હજી આગળ કેટલા લોકોએ એમાં કમેન્ટ કરી. આ બધું શું છે? રજોગુણી થયું ને. અરે ભાઈ, એવી 100, 200, 500 રૂપિયાની બેગ તમે આપો છો અને 100, 200, 500 બી આપી, કેટલું થયું? આપણે તમે આખા બધાને તો સંતુષ્ટ નથી કરી શક્યા, તો પણ એમાં પણ આટલો મોટો દેખાડો કે જે તમારા કેટલા બધા હજારો ને હજારો ફેન્સ છે, જેટલા હજારો રૂપિયા તમે દાનમાં નથી આપ્યા એના કરતા હજારો તમે ફેન્સની એક્સપેક્ટેશન એને દેખાડવા માટે તમે મીડિયાને બધામાં અપલોડ કરો છો. આ બધું રજોગુણી દાન જ થયું ને આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 22મા શ્લોકમાં આપણને તમોગુણી દાન બી કહે છે. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુચિત સમયે અને કોઈ કુપાત્ર માણસને, એટલે કે એક્ઝેક્ટલી સતોગુણથી ઓપોઝિટ, નો પ્રોપર પ્લેસ, નો પ્રોપર ટાઈમ, નો પ્રોપર પર્સન, બધું એનાથી ઉલટું, નથી યોગ્ય સ્થાન, નથી યોગ્ય સમય કે નથી યોગ્ય પાત્ર, અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો આપણે કોઈકને ઘૂસ આપીએ આપણે, તો એ શું છે? આપણને માણસ પ્રત્યે રિસ્પેક્ટ નથી હોતું, પણ કંઈક ને કંઈક આપણી એવી એક્ટિવિટી હોય છે જેને આપણે કવર અપ કરવા માટે માણસને ઘૂસ આપીએ છીએ. જેમ કે માની લો આપણે ઇન્કમ ટેક્સમાં એવો કોઈ કેસ હોય, આપણે શું છે ઓફિસરને ઘૂસ આપીએ ને, બસ આપણે તમોગુણી દાન થઈ ગયું ને. જાતનું હાલાકી કહેવાય છે કોશન મની, પ્રોટેક્શન મની અથવા તો ડોનેશન, જે કંઈ પણ નામ દો તમારે અલગ અલગ નામથી, છે તો તમોગુણી જ આપણે. તો આ રીતે ભાઈ આપણને ડેફિનેટલીમાં નથી કોઈ પ્રોપર ટાઈમ, નથી કોઈ પ્રોપર પર્સન કે નથી કોઈ પ્રોપર પ્લેસ, અને જે માણસને આપીએ છીએ એના પ્રત્યે પણ આપણને કેવો આદર હોતો નથી. આપણે તો આપણું કામ થઈ જાય પછી એને ભૂલી જ જઈએ છીએ, પણ જે આપણે આપીએ છીએ તો પણ આપણું તમોગુણી દાન કહેવાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં બધી ચીજ સમરાઇઝ કરીને આપણને કહે છે, સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ 3 શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. એટલે કે ઓમ તત્સત, એટલે કે ઓમ તરીકે આપણે શું છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું હતું ને વિભૂતિ યોગમાં, કે મંત્રોમાં ઓમકાર પણ હું છું. એટલે કે એ દ્વારા આપણે ભગવાનને સંબોધિત કરીએ છીએ. જે કાંઈ પણ આપણે યજ્ઞ, તપ, દાન કરીએ, ભગવાનને આપણે આહ્વાન કરીએ છીએ, અને એવી રીતે આપણે ભગવાનની આપણે ઉપસ્થિતિ માટે આપણે એને બોલાવીએ છીએ કે ભાઈ આપણે જે કાંઈ પણ યજ્ઞ, તપ, દાન કરતા હોઈએ એ ઓમ કરીને આપણે શરૂઆત કરીએ છીએ. અને તત એટલે કે શું? તત્વ, એટલે કે ભાઈ આત્મ તત્વ જે છે આપણે જે એનાથી આપણે એને અર્પણ કરીએ છીએ. એટલે કે આપણે જે કાંઈ પણ યજ્ઞ, તપ, દાન જે કરીએ છીએ પેલા આપણે ભગવાનને આહ્વાન કરીએ છીએ, ઓમ કરીને આપણે એને બોલાવીએ છીએ, પછી તત કરીને આપણે એને અર્પણ કરીએ છીએ. અને એ જ્યારે અર્પણ કરીએ છીએ ત્યારે એ આપણું ભૌતિક દુનિયાથી અળગું થઈ જાય છે, અને એ આપણા આધ્યાત્મિક કર્મમાં આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ, આપણે ગણાઈ જાય છે. કારણ કે એમાં આપણે કોઈ ફળની ઈચ્છા નથી રાખી, અથવા તો કોઈક આપણે બેનિફિટ નથી એક્સપેક્ટ કર્યું, એટલા માટે તત કરીને આપણે એને અલગ તારવી દઈએ છીએ અને એને અર્પણ કરવાની ભાવનાથી આપણે કરીએ છીએ. અને સત એટલે કે સાચું, એટલે કે જ્યારે આવી રીતે આપણે ભગવાનને ઉપસ્થિત કરીએ, એમની આપણે પધરામણી કરીએ, એમનું આહ્વાન કરીએ, અને પછી જે યજ્ઞ, તપ અને દાન કરીએ એ પણ આપણે એને અર્પણ કરી દઈએ કોઈ ફળની આશા રાખ્યા વગર, તો એ આપણે સાચું છે, એ જ આપણે સત્ય છે. આપણે
તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને કહે છે 28મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં, હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. એટલે કે શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસ 100% હોવા જોઈએ આપણે. એ ન હોય તો બધું ક્ષણભંગુર એટલે કે ટેમ્પરરી છે. અને પછી આગળ કહે છે કે તે અસત કહેવાય છે, એટલે કે સાચું કહેવાતું નથી. જે પ્રમાણે આપણે ઓમ તત્ અને સતનો જે મિનિંગ જાણ્યા એનાથી આપણે વિરુદ્ધ થઈ જાય છે, એટલે કે સાચું ગણાતું નથી જો આપણે શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થાથી આપણે આ 3 ચીજ ન કરીએ તો. અને એની ગતિ કેવી હોય છે એ પણ આપણને કહે છે આ અસત એટલે કે આ મિથ્યા અથવા ખોટું અથવા તો આડંબર આપણે કહી શકીએ. આ એટલે કે આ જન્મમાં તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે, એટલે કે એનો કોઈ આપણને ફાયદો નથી. ભલે તમે કહેશો કે આપણે તો ફાયદા માટે કરતા જ નથી, તેમ છતાં પણ આપણે અકર્મ તો છે, આપણા આધ્યાત્મિક કર્મ તો છે, આપણને મુક્તિ પ્રદાતા કર્મ તો છે, એનો પણ છે ને આપણને લાભ મળતો નથી. અને જો કોઈ ફળ અને આશાથી કરી હોય તેમાં પણ આપણને લાભ મળતો નથી. આપણને જેમાં પણ આપણે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ ને આસ્થાથી કર્યું હોય તો જ છે ને આપણને કદાચ ઈચ્છા પણ આપણે પૂરી થાય અને એ ત્યાં પછી મીંડું વળી જાય. પણ આવી રીતે જયારે પૂરેપૂરી શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થાથી કરીએ અને ભગવાનને અર્પણ કરી દઈએ પૂરેપૂરું, તો એ આપણા ઓર ઉચ્ચતર લોક અને આપણને મુક્તિના માર્ગ તરફ આપણને પહોંચાડે છે. એટલે કે આગામી જન્મ સુધી પણ આપણા બધા કેરી ફોરવર્ડ થાય છે, આપણા બધા કર્મો. તો આ રીતે આપણો અહીંયા 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ સર્વેને. કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. હરે કૃષ્ણ મહેશ પ્રભુજી. ના પ્રભુજી, કોઈ પ્રશ્ન નથી. હરે કૃષ્ણ. એવું હૃદયને ભાવે એટલે આમ કેવી રીતે આપણે સમજવું? આપણે કીધું ને કે આપણે હૃદયમાં છે ને આત્માનો વાસ છે, એટલે ઇવન આપણી આત્માને પણ છે ને ફૂડ ગમે છે, એટલા માટે હૃદયને ભાવે કે છે. કારણ કે બાકી બધું ફૂડ છે, આપણે રજોગુણ અને તમોગુણી ફૂડ જો લેતા હોઈએ ને તો આપણે ખાલી જીભ સુધી પહોંચે છે, જીભના ચટાકા માટે થઈ ગયું. અને એમાંથી તો આપણે જેમ આપણે જાણ્યા કે કંઈક ને કંઈક રોગ બી ઉત્પન્ન થાય છે અને એના જે સૂક્ષ્મ કણ છે ને એ આપણા હૃદય અને બુદ્ધિ સુધી બી પહોંચતા નથી, કારણ કે ખાલી જીભના ચટાકા પૂરતા ત્યાં સીમિત રહી જાય છે અને બધું પછી આપણને નેક્સ્ટ ડે બધું બહાર નીકળી જાય છે. અને તમોગુણની ફૂડની તો કોઈ વાત કરવાની જ નથી. પણ જયારે આવી રીતે સતોગુણી ફૂડ લઈએ છીએ આપણે, તો એ ડેફિનેટલી આપણને બળ, આયુષ્ય, આપણા કહીએ ને કે ભાઈ આપણને હૃદયને બી ભાવે છે, એટલે કે આપણી આત્માને પણ એ ફૂડ ગમે છે આપણે, અને એ પણ આપણને સરસ રીતે એવી રીતે આપણી મન બુદ્ધિમાં વિકાસમાં મદદ કરે છે. હરે કૃષ્ણ પ્રભુ. ધન્યવાદ પ્રભુ. બરાબર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. મેં સાંભળ્યું કે આપણે આ ફ્રીજમાં બધું વધારે પડતી વસ્તુઓ બધી રાખીએ તો એમાં પણ કેન્સરના અમુક જમ્સ ઉત્પન્ન થાય છે, સાચી વાત? માતાજી, આ તો સાયન્ટિફિક ની બધી વાત છે, એ સાચી હોઈ બી શકે. મને સંપૂર્ણ એટલો ખ્યાલ નથી, કારણ કે એનામાં એટલું મેં સ્ટડી ડીપ કર્યું નથી. પણ ડેફિનેટલી હા, આપની વાત કદાચ સાચી બી હોઈ શકે અને બરાબર બી હોઈ શકે, પણ ડેફિનેટલી બહુ વાસી ખાવું તો સારું હોય જ નહીં. આપણે મેક્સિમમ સવારનું હોય અથવા ટિફિન માટે લઈ જતા એ વાત અલગ છે, અને ક્યારેક ક્યારેક થોડું ઘણું કંઈક હોય આપણે સાંજના આપણે એનો ઉપયોગ કરીએ એ વાત અલગ છે. પણ બીજે ત્રીજે દિવસે સુધી ખાઈને આપણે જે રાખવું હોય તો બરાબર નથી. ઇવન જે આ બધા જે પ્રિઝર્વડ ફૂડ ને બધા જે આવે છે ને, એ પણ આમ જોવો ને તો એનો ઉપયોગ છે ને ઓછો જ કરવો જોઈએ, બહુ ન કરવો જોઈએ આપણે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી બોલો. આખું જીવન સત્ય ગુણમાં એને જીવન જીવો હોય કોઈ માણસ, અંત સમયે એને પાછું ક્યાંય કોઈ જગ્યાએ એનો મોહ રહી જાય તો એનું શું ગતિ થાય? આખું જીવન તો એ એકદમ સત્ય ગુણથી જ એને જીવન જીવ્યા હોય, જે રીતે અત્યારે આપણે સમજીએ છીએ એ રીતે સારું જીવન જીવ્યા હોય. પણ જેમ ભરત મહારાજનું અંત સમયે જેમ હિરણમાં ધ્યાન ગયું હતું, એવું થાય. તો ડેફિનેટલી પ્રભુજી, હું પણ એ જ એક્ઝામ્પલ આપને દેવા માંગુ હતો
કે ભરત મહારાજ પણ એનું આખું જીવન સારું જ જીવાતા, સતોગુણમાં જ જીવાતા આપણે, પણ અંતકાળે જેમાં એનો જીવ રહી ગયો અથવા ઈચ્છા રહી ગઈ, અને એ અતૃપ્ત ઈચ્છા એકદમ મરતી વખતે છેલ્લો જે કહે ને એકદમ લાસ્ટ મોમેન્ટમાં ઈ જ્યાં એનો અટકેલો હતો જીવ, તો ડેફિનેટલી આગલો જન્મ તો એને હિરણમાં ભોગવવો જ પડ્યો. હાલાકી હિરણ પછી એને જળ ભરત તરીકે થયા અને એમાં એને મુક્તિ પ્રાપ્ત થઈ, પણ એકવાર તો એને જ્યાં એની ઈચ્છા અટકેલી હતી, અતૃપ્ત ઈચ્છા રહી ગઈ હતી, તો એ પ્રમાણે એને એ દેહ એને ભોગવવો જ પડ્યો. બરાબર છે, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. પ્રભુજી, મને એક ક્વેશ્ચન છે. લાઈક તમે સ્ટાર્ટિંગમાં જ તમે કીધું કે બાળકમાં બી આત્માનો વાસ છે, તો બાળકમાં બી આત્માનો વાસ છે, રાઈટ? કરેક્ટ. તો એ લોકોનું ઈ જ કન્ટિન્યુ જે આપણો વિશ્વાસ છે એનો બી વિશ્વાસ છે કૃષ્ણ પ્રત્યે, એ મેન્ટેન કરવા માટે આપણે શું કરવું જોઈએ? ઓકે માતાજી, આપણો પ્રશ્ન બહુ જ સારો છે. સાચું કહું તો આવા પ્રશ્ન હવે મજા આવે કે બાળકનો જે આપણે જાણ્યા ને કે આત્મા છે ને, એ ઘણી બધી ચીજો એની સાથે કેરી ફોરવર્ડ કરીને આવે છે આપણે. અને બાળકને આપણે નોર્મલી શું છે, એના નેચરલ એન્વાયરમેન્ટમાં છે ને, આપણે આજની તારીખમાં એને પાળતા પોસવામાં છે ને બહુ વાંધો આવે છે આપણે, અથવા તો આપણે એને બહુ અડચણરૂપ બનીએ છીએ. બાળક માટે, આપણા માટે નથી કહેતો, બાળક માટે. કારણ કે બાળક એના નેચરલ એન્વાયરમેન્ટ છે ને સરસ રીતે પોતે જેનો જે ઇન કેરેક્ટર જે બેઝિક ઇન્સ્ટિંક્ટ જે નેચર હોય છે ને એ પોતે કેળવી નથી શકતો. આપણે એના ઉપર ઘણી બધી પાબંદીઓ લગાડી દઈએ છીએ, આમ કર એમ ન કર, આવી જ રીતે તારે કરવાનું, આમ પહેરવાનું, ખાવાનું, રહેવાનું, બધી ચીજમાં આપણે એને બહુ અને કંટ્રોલ વેમાં રાખીએ છીએ. તો એના સંદર્ભમાં શું થાય છે, જે એના જે બેઝિક કેરેક્ટરિસ્ટિક્સ છે ને એ બધા છે ને સુસુપ્ત અવસ્થામાં વયા જાય છે, એ બધા છે ને દબાઈ જાય છે, એ બધા શાંત થઈ જાય છે. અને જે પ્રમાણે પછી આપણે એને કેળવીએ છીએ ને એ પ્રમાણે પછી બાળક આપણા પ્રમાણે મોટું થાય છે. એના નેચરલ એન્વાયરમેન્ટ પ્રમાણે છે ને આપણે પોતે કેળવાતું નથી. તો એના સંદર્ભમાં છે ને માતાજી 5 વર્ષ સુધી આપણે કહી શકીએ, અને બાળકનું જે નેચરલ કેરેક્ટરિસ્ટિક્સ ને બધું છે ને આપણે એને કેચ કરવાનું છે કે કેવું વિચારે છે, કેવું એ રીતે એક્ટિવિટીમાં પ્રવૃત્ત થાય છે, કેવા તોફાન કરે છે, કઈ એક્ટિવિટીમાં પોતે ઇન્વોલ્વ થયેલો છે, કે જેથી કરીને આપણે એ બધી ચીજોને આપણે કેચ કરી શકીએ અને એના ગુણો જે છે ને એ આપણે પકડી શકીએ, કે એ પ્રમાણે પછી આપણે એને પ્રોત્સાહન આપીએ કે ભાઈ ચાલ, તને આમાં ઇન્ટરેસ્ટ છે, તને આ ગમે છે, તારે આ કરવું છે તો આમ કર. હવે આના સંદર્ભમાં છે ને ઘણી બધી વાર છે ને આપણે જેમ કે એક તમને ખ્યાલ હોય તો એક DMIT કરીને એક આવે છે, ડેમોગ્રાફિક મલ્ટિપલ ઇન્ટેલિજન્સ ટેસ્ટ કરીને એનું નામ છે. એ જો ટેસ્ટ આપણે છે ને બાળકમાં પ્રભુ, ખબર એ છે મને ને, ખ્યાલ છે. હાજી. છે ને, તો આપણે છે ને જો બાળકનો સાચો નેચર ને બધું જાણવું હોય ને તો એ આ બધી ટેસ્ટો ને બધું જે આપણે સ્ટાર્ટિંગમાં કરાવી લઈએ ને તો આપણને થોડો ઘણો આઈડિયા આવે છે. કારણ કે આપણે આપણા હિસાબે બી ખોટા નથી હોતા, આપણે પણ મા બાપના હિસાબે એને બધું સાચું જ કરવા માંગતા હોઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક આવી રીતે થઈ જતું હોય છે બધું, કે બાળકનું જે મેઇન નેચર હોય ને એને આપણે દબાવી દઈએ છીએ અને પછી પોતે અલગ રીતે પછી પોતાનું આખું જીવનકાળ કાઢે છે. તો આવી રીતે ઘણી વાર આજની તારીખમાં બધી એવી સ્ટડીઓ બધી નીકળી ગઈ છે કે જે આપણને હેલ્પફુલ થઈ શકે, અને એનો જો આપણે ઉપયોગ લઈએ તો આપણને બહુ ફાયદાકારક થાય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રાજેન્દ્ર પ્રભુજી. હું આ ટેસ્ટ કન્ડક્ટ કરું છું. આઈ એમ સર્ટિફાઈડ DMIT ટ્રેનર. ઓકે ઓકે, સરસ. આ સાયકોમેટ્રિક ટેસ્ટ અને DMIT ટેસ્ટ હું કન્ડક્ટ કરું છું. ઓકે ઓકે, સરસ. ચાલો તો દીપિકા માતાજી, આઈ હોપ કે આપને પ્રશ્નનો જવાબ મળ્યો બરાબર. હા પ્રભુજી, ઓલમોસ્ટ લાઈક અમે લોકો હમણાં ગ્રેન્ડ રોડ ગયા હતા એક ચેસ ટુર્નામેન્ટ માટે, તો લાઈક એને કીધું કે હું આ મારી ટ્રોફી હું કૃષ્ણજીને અર્પિત કરીશ. એનો મીન્સ લાઈક હી કુડ નોટ ગેટ ધ ટ્રોફી, તો એ નહીં, એને લાઈક પછી કે હવે મને કૃષ્ણજી પાસે આવું જ નથી, એને મને નહીં આપવા આપ્યું એન્ડ ઓલ ધેટ. તો ધેન વિશ્વાસ બિલ્ડઅપ કરવાનું very difficult છે. હવે આપણે શું કહીએ કે માતાજી, આપનો અવાજ બહુ બ્રેક થાય છે, ક્લિયર ન થયું. થોડું ઘણું સ્ટાર્ટિંગમાં સમજાણું, પછી બહુ બ્રેક થતો હતો અવાજ. લાઈક પ્રભુજી, અમે લોકો કઈ ટુર્નામેન્ટમાં ગયા હતા, તો એને શું કીધું કે એને હી પ્રોમિસ કૃષ્ણજી કે મારી આ ટ્રોફી આવશે તો આઈ વિલ ગિવ યુ. ધેન ટ્રોફી નહીં મળી.
તો પછી આવી કહે છે કે મારે બસ કૃષ્ણજી પાસે જવું જ નથી. મેં એમને કીધું કે હું તમને આપીશ, હવે મને નહીં મળી તો હું નહીં જઈશ કૃષ્ણ. તો દેટ વિશ્વાસ બિલ્ડઅપ કરવા માટે કઈ સજેશન તમારા પાસે? માતાજી બહુ બ્રેક થાય છે, થોડું ઘણું સમજાય છે. કઈક ટુર્નામેન્ટ હતી, તમે ક્યાંક જાતા હતા, પછી કઈક એને ન મળ્યું એવું કઈક તમે કીધું, એમ સમજાણું કઈક બરાબર ક્લિયર નથી થતું. બીજા પ્રભુજી કોઈને ક્લિયર? સમજાણું? હા, હું વાત કરું પ્રભુજી આપને. હા બોલો. એમનું કેવું એમ છે કે જે બાળકે કૃષ્ણને એમ કીધું કે મને આ ટ્રોફી અપાવજે, એને ટ્રોફી ના મળી એટલે એમ કે છે હવે હું કૃષ્ણને નહીં માનું, કે કૃષ્ણ પાસેથી નહીં લઉં કઈ, હવે મને કૃષ્ણ નહીં જોઈએ. એનો વિશ્વાસ ડગી ગયો, તો એના માટે શું કરવું એવું પૂછે છે. ઓકે ઓકે, અચ્છા અચ્છા, ઓકે. તો કૃષ્ણજી એટલે એ ભગવાન ને કૃષ્ણ સમજે છે કે એના કોઈ ફ્રેન્ડ નું નામ કૃષ્ણજી હતું એવું? ભગવાનને સમજે છે. જયારે અમે ભગવાન જ લોકો ગયા હતા ઓકે ત્યારે એને કીધું કે હવે મમ્મા આ ટ્રોફી મને આવશે ને તો આપણે હમણાં અમે ત્યાંથી પછી ગ્રેન્ડ રોડ ઇસ્કોન ટેમ્પલ જવાના હતા. તો મેં કીધું હા. ભગવાનને આ ટ્રોફી આપીશ અને હું એને થેન્ક યુ કહીશ કે આ ટ્રોફી તમે રાખી લો એમ કરી. તો એને ઓકે ટ્રોફી મળી નહીં. હવે મારે એના પાસે જવું બી નહીં. ઓકે ઓકે, અચ્છા અચ્છા. માતાજી બાળક કેટલા વર્ષનું છે? 9 years. 9 વર્ષનું. ઓકે. તો આમાં છે ને સંદર્ભમાં તમે છે ને એક બે સ્ટોરી આપીને એને સમજાવી શકો છો કે ભાઈ આપણા માટે જે યોગ્ય હોય ને એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે, અને જ્યારે જે સમયમાં આપણને મળવાનું હોય ને એ જ પ્રમાણે આપે છે આપણને. પણ આપણે જો આપણા હાથેથી માંગીએ અને આપણને ન મળે તો એનો મતલબ એમ નથી કે ભાઈ ભગવાને આપણને નથી આપ્યું અને એનાથી આપણે નારાજ નહીં થવાનું. એના સંદર્ભમાં એક સીધો સાદો દાખલો જેમ કે તમને કહું, તમે એને કહી શકો છો કે ભાઈ બેટા આજે તું અમારી સાથે રહેશ, અમે તારા મા બાપ છીએ. જરૂરી નથી કે તું દર વખતે જે ચીજ માંગ અમે તને આપીએ છીએ, અથવા તો એમ બી નથી કે જે ચીજ જ્યારે માંગી અને તને ત્યારે જ મળી હોય. ઘણી વાર અમે તને પાછળથી બી આપીએ છીએ ને. તો એવી જ રીતે પણ ભગવાનનું છે કે ભગવાન આપણને જે ચીજ જ્યારે જરૂર હોય ને ત્યારે આપે છે, અથવા તો જે જેટલી માત્રામાં જરૂર હોય ને એટલા માત્રામાં આપે છે આપણને. તો આપણે એનાથી નારાજ થવાની જરૂર નથી. આપણને તો ઉલટાનું સારું સમજવું જોઈએ કે કદાચ આ ટ્રોફી મને અત્યારે ન મળી, કદાચ હોઈ શકે આગલા વર્ષે હું ઓર મહેનત કરીશ અને આના કરતા મોટી ટ્રોફી જીતીશ તમારે. તો આવી રીતે તમે એક બે સ્ટોરી બનાવી અને એ પ્રમાણે છે ને એનો કોન્ફિડન્સ લેવલ છે ને તમે જીતી શકો છો અને એને સમજાવી શકો છો. સાચી વાત છે. મેં કઈ આમે એવી રીતે જ એક્સપ્લેન કર્યું હતું કે આ વખતે ધીસ ઇઝ નોટ ગુડ ફોર યુ. તારી માટે કંઈક બેસ્ટ એમણે સોચ્યું હશે એટલે રાઈટ. સો આઈ એમ ઓન અ કરેક્ટ પાથ. થેન્ક યુ પ્રભુજી. ઓકે, ધન્યવાદ માતાજી. પ્રશ્ન બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન હતો, સરસ હતો પ્રશ્ન, મજા આવી. ઓકે જી મહેશ પ્રભુજી, આપનો બી હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, આપે કહ્યું કે બાળકની પ્રકૃતિ કેવી છે એ આપણે 5 વર્ષ સુધી જાણવી જોઈએ, એ કે કેવી રીતે વિકસે છે અને કઈ દિશામાં ઇન્ટરેસ્ટ છે, શેમાં ઇન્ટરેસ્ટ નથી. તો મેં સાંભળ્યું છે અને વાંચ્યું છે એ પ્રમાણે પહેલાના જમાનામાં બાળક જ્યારે ક્રાઉલિંગ કરતું હતું, એટલે કે બાખોડિયા ભરે અને નામકરણ વિધિ થાય ત્યારે બ્રાહ્મણોને બોલાવવામાં આવતા હતા અને એની પાસે બધી અલગ અલગ વસ્તુ રાખવામાં આવતી હતી. રાજાના દરબારમાં આવું થતું હતું કે તીર કામઠા રાખે, એક બાજુ કલમ રાખે, લખવાની પેન, પછી આવ્યું અલગ અલગ. તો બાળક કઈ વસ્તુ તરફ આકર્ષાય છે અથવા જાય છે એનાથી નક્કી થતું હતું કે બાળકની પ્રકૃતિ કેવી છે. એટલે આ પણ એક પ્રકારનો ટેસ્ટ હતો કે બાળકની પ્રકૃતિ જન્મ્યું છે જે બાળક, એની પ્રકૃતિ અથવા એનો રસ કઈ બાબતે વધારે છે એનો એક ટેસ્ટ હતો. એવું મેં સાંભળ્યું છે અને વાંચ્યું છે પહેલા. ઓકે પ્રભુજી, આપની વાત બરોબર હોઈ શકે, આપણે વાંચેલું છે તો સાચું જ હશે એ પ્રમાણે, પણ ડેફિનેટલી વાત સાચી છે આપણે કે બાળકનો ઇન્ટરેસ્ટ આપણે પારખવો જોઈએ. આપણે શું છે આજના ટ્રેન્ડ પ્રમાણે જે નવું જનરેશન ને બધું જે હોય છે, ઇવન જે આપણે, હું મા બાપનો દોષ નથી આપતો, પણ સમયનો અભાવ છે અથવા જે પ્રમાણે સંજોગો ને બધું બન્યા છે, પોતે પોતાના હિસાબે જે બાળકને ટ્રેન કરવા માંગે છે. બસ બાળકને શું ઈચ્છા છે, બાળકનો રસ શેમાં છે, બાળકની રુચિ શેમાં છે, એ બધું જાણવાની કોશિશ નથી કરતા. એટલી જે કંચન માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, એક અનુભવ શેર કરવા માંગુ છું. મારી ભાઈની બેબી હતી, 1.5 વર્ષની હતી, 1.5 થી 1.25 વર્ષની.
એટલે એક દિવસ એને આઈસ્ક્રીમ નું વેન કર્યું કે મારે આઈસ્ક્રીમ જ ખાવું છે, અને ત્યારે આપણે કોરોના વેવ ચાલતો હતો એટલે આઈસ્ક્રીમ આપી શકી એવું નહોતું, એમ કે આઈસ્ક્રીમ અત્યારે આપવું નહીં એમ. તો મેં એમ આમ મસ્તીમાં હું એની ફઈ થાય મસ્તીમાં એમ કહી દીધું કે ભાઈ આપડા અમારા દાદા હતા ને ઈ 80-90 વર્ષના હતા, ઈ એમને જોયેલા, એ થોડોક ટાઈમ પહેલા જ ગુજરી ગયા હતા. એટલે મેં કીધું ઈ દાદા છે ને તારા હાટુ આઈસ્ક્રીમ લેવા ગયા છે, આવે ને એની રાહ જો. તો ઈ 1.5-2 વર્ષની બેબી મને શું કે તને કઈ ખબર પડે છે કે નહીં, ઈ દાદા વયા ગયા ને ઈ હવે કોઈ દી પાછા આવે નહીં, અને આવે ને તો પણ બહુ નાના એવા, મારાથી નાના થઈને આવે, એટલે એ આઈસ્ક્રીમ કેવી રીતે લાવે? હવે આ બાળક નાનું એવું, એને શું ખબર પડતી હશે એમ. હજી તો 1.5-2 વર્ષનો હોય તો કદાચ બોલતા જ બોલતા પણ માંડ માંડ શીખી. એટલે એના આગલા જન્મનું કઈક સાથે લઈને આવ્યા હશે એવું કહી શકાય ને. ડેફિનેટલી હોય જ છે, આગલા જન્મનું બધું આવેલું જ હોય છે, આપણે લોકો એને પારખી નથી શકતા આપણે, અને ઘણી વાર તો આપણે તક બી નથી આપતા એને. એ હું થોડીક વાર તો સ્તબ્ધ જ થઈ ગઈ કે હવે આને કેવી રીતે ખબર પડે કે ઈ બાળક મારાથી નાનું લઈ થઈને આવે તો હવે ઈ કેવી રીતે મારા હાટુ આઈસ્ક્રીમ લાવે. સરસ, ખૂબ સરસ માતાજી, ધન્યવાદ શેરિંગ બદલ, ખૂબ ગમ્યું. અને બીજો એક અનુભવ છે કે આપણે નાના હોય તો ઈ છોકરી હતી એટલે આપણે છોકરીને હાલતા ચાલતા એમ કે મરી જા ને, એટલે હા એમ કઈક કામ કરતા હોય તો નાના એવા ગામડામાં એવી ટેવ હોય છે કઈક એવું કે મરી ગઈ, તો મારાથી એમ કહેવાય ગયું કે મરી જા ને, તો એ કે હું અત્યારે નો મરી જાવી, કે મને ભગવાન લેવા આવે ને ત્યારે જ મારે જવાનું હોય, હજી તો હું બહુ નાની છું, હજી તો હું બધી કેવડી મોટી થઈ જઈશ પછી ભગવાન મને એમ કહેશે કે હાલ ત્યારે જ હું જઈશ. વાહ, સરસ, ખૂબ સરસ માતાજી. પણ એનો જ અનુભવ છે, અને એ 2-3 દિવસની આસપાસનો જ. ઈ કોરોના ટાઈમે અમે ગામડે હતા ને એટલે ત્યાં એમની સાથે રહેવાનો અમને એમ મળ્યો હતો. સરસ માતાજી. ઓકે, તો ચાલો જે પ્રમાણે આપણે ડિસ્કસ, હજી કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે, અથવા તો જે પ્રમાણે આપણે ડિસ્કસ કર્યું. હરે કૃષ્ણ પ્રભુજી. જી ચિંતા પ્રભુજી. પ્રભુજી એક પ્રશ્ન હતો કે આપણે જેમ કે આ ભરત મહારાજ ને રીક મહારાજ ને એની સ્ટોરીઝ જોઈ કે એમાં એ લોકોએ આખી જિંદગી સારા કામ કર્યા તો પણ એને છેલ્લા પ્રમાણે પાછું ભોગવવું પડ્યું, બીજો જન્મ લેવો પડ્યો. તો આપણે આ અસુરી યુનિમાં બધાને જોયું કે મહાભારતનું જોવો કે કોઈ રાવણ જોવો કે એને એ લોકોને તરત એક જ વારમાં ભગવાનના હાથે મર્યા તો ઉદ્ધાર થઈ ગયો. તો મેં જેટલું જાણ્યું છે એ પ્રમાણે એમ લાગે કે અસુરીમાં જલ્દી ઉદ્ધાર થાય છે, જે એના કરતા જે ભગવાનનો ભક્ત હોય છે ને એમાં થોડો એટલો પરીક્ષા લે ભગવાન, ટાઈમ લાગે. ઓકે, ચિંતા પ્રભુજી આપનો પ્રશ્ન સારો છે. તો આના સંદર્ભમાં છે ને આપણે એક લઈએ, જેમ કે રાવણનું આપણે જે નામ લીધું, તો રાવણ પણ છે ને કન્ટિન્યુઅસલી છે ને ચિંતન કરતો હતો. હવે એ નેગેટિવ વેમાં કરતો હતો. આપણે ભગવાન શ્રી રામનું છે ને કન્ટિન્યુઅસલી સ્મરણ કરતો હતો જ આપણે, કે ભાઈ કેવી રીતે એને હરાવવા, કેવી રીતે મને ઉપર વિજય પ્રાપ્ત કરવો ને એવી રીતે. એટલે કે એ રાવણનો છે ને ત્યારે એ પ્રમાણે ભગવાન રામના હાથે વધ થાય છે, અને એ પ્રમાણે એ મુક્તિ પ્રાપ્ત કરે છે. અને એ મુક્તિ પણ શું છે કે ભાઈ ભગવાનના ધામ સુધી નથી પહોંચતા. એ શું છે, જેમ આપણે નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં જોઈએ ને એમાં એ એક થઈ જાય છે, એમાં એ સમાઈ જાય છે, અથવા તો એક વિલીન થઈ જાય છે એમાં. એટલે કે એ આપણે બહુ મોટો તફાવત છે કે જે લોકો ઇવન આપણે આને જયારે ભગવાન શ્રી કૃષ્ણ આને મારે છે, શું કહેવાય, દંતવક્ર અને શિશુપાલ, એ બંનેનો પણ જે વધ કરે છે, એ લોકો પણ શું છે, એ બ્રહ્મ જ્યોતિમાં વિલીન થઈ જાય છે. એ લોકો ભગવાનના ધામ સુધી પહોંચી શકતા નથી, અને એ લોકો પણ શું છે, કન્ટિન્યુઅસલી એવી રીતે આપણું સ્મરણ કરતા હોય છે. તો એક અમે જેને કહીને કર્મની ગતિ, એટલે કે હવે માની લો એક આપણે ફળ લઈએ, ફળ શું છે, આસ્તે આસ્તે પાકે જાય, અને પાક્યા પછી શું છે, હવે એને ઓર જો આપણે વધારે રાખીએ તો એ ફળ આખું બગડી જાય, આપણે કોઈ કામમાં ન આવે. એટલે કે આ બધા જે બધા જીવો હોય ને આપણે એ રીતે સમજી શકીએ કે એકદમ એ લોકોની પરાકાષ્ઠાએ પહોંચેલા છે. હવે ત્યાંથી એ લોકોએ શું છે, ભગવાનના ધામમાં તો નહીં પણ આપણે આવી રીતે વિલીન થવાનું છે. એટલે કે ઈ સ્ટેજમાં પહોંચીને પછી એ લોકો ભગવાનના દ્વારા એ લોકોનો વધ થાય છે, અને એવી રીતે નિરાકાર અથવા નિર્ગુણ વિશેષ રૂપમાં એ લોકો એક વિલીન થઈ જાય છે, અને આવી રીતે એ લોકો મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. તો આ રીતે આપણે એને સમજી શકીએ કે જે અસુરોનો બધાનો વધ કરેલો છે, ભગવાન શ્રી કૃષ્ણએ પણ એમના જીવનકાળ દરમિયાન ઘણા અસુરોનો વધ કરેલો છે, અને એ લોકો બધાને પણ જે મુક્તિ મળે છે આવી રીતે મુક્તિ મળે છે, નહીં કે ભગવાનના ધામ સુધી લોકો પહોંચી શકે છે. તો એ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આવી રીતે
એ લોકો ગતિ ભોગવે છે. ઇવન હિરણ્યકશ્યપ નો બી દાખલો લઈએ તો બી હિરણ્યકશ્યપ ની પણ એ તો એ જ અવસ્થા હતી ને. હા, પણ એમાં પણ એમ છે કે પ્રહલાદ મહારાજે જયારે નરસિંહ અવતાર હતો ત્યારે ભગવાને પૂછ્યું કે માંગ તને શું જોઈએ છે, શું હોય છે? તો એ કહે છે કે નહીં, કાંઈ નહીં, તમે મારા પિતાજીને માફ કરી દો, એને મોક્ષ આપો. બરોબર. તો પણ એટલે પછી કે પાછો જન્મ તો થાય છે આપણે શિશુપાલને એ રૂપમાં, દંતવક્રમાં, જે હિસાબથી એને શ્રાપ હોય છે. હા, શ્રાપની એ તો બધી ગતિ ભોગવવી જ પડે છે, પણ એટલીસ્ટ ઈ જન્મમાંથી તો એમાંથી છૂટી જાય છે ને એ લોકો એ પ્રમાણે. અને ભક્તોની ડેફિનેટલી પહેલા સાંભળે છે, જે પ્રમાણે પ્રહલાદ મહારાજની પણ વિનંતીને સાંભળે છે એ પ્રમાણે એને મુક્તિ પ્રાપ્ત કરે છે. ઇવન મહાભારતમાં પણ આ યુદ્ધમાં પણ જે બી લોકો મૃત્યુ પ્રાપ્ત થઈ બધાને મોક્ષ મળે છે, એ આપણે જોયું છે આગળ. હા, મહાભારતના યુદ્ધમાં બી જેટલા લોકો યોદ્ધા લોકો મૃત્યુ પામે છે બધાને મોક્ષ મળે છે. ઇવન આપણે કહી શકીએ કે દુર્યોધનને બી મોક્ષ મળે છે. હા પ્રભુજી. હા પ્રભુજી, હા માતાજી. આપણે જે સૈનિકો છે અત્યારે આર્મીમાં, એ લોકો પણ અત્યારે મૃત્યુ પામે તો એમને સ્વર્ગ મળે, સ્વર્ગ અથવા તો મુક્તિ મળે ને, કેમ કે એ તો દેશને રક્ષણ માટે ગયા હોય છે ને. માતાજી આમાં ફરક છે. એકચ્યુઅલી એ લોકો એનો સ્વધર્મ નિભાવે છે. તો ડેફિનેટલી જે પહેલાના વખતમાં હતો ને કે યુદ્ધ ભૂમિમાં જો લડતા લડતા જે લોકો મૃત્યુ પામે, ક્ષત્રિય લોકો જે મૃત્યુ પામે, એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં અર્જુનને સમજાવે છે કે જો તું યુદ્ધ કરતા કરતા મૃત્યુ પામીશ તો તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તો એ ચીજ છે ને આપણે આ યુદ્ધની સાથે કેળવી આપણે સરખામણી ન કરી શકીએ, કારણ કે અહીંયા એનો સ્વધર્મ નિભાવે છે અને એની અગેન્સ્ટમાં એ લોકોને કંઈક ને કંઈક મહેનતાણું ના ને તેને બધું મળતું હોય છે. અને એ યુદ્ધમાં લડતા લડતા જો એ લોકો મૃત્યુ પામે તો ડેફિનેટલી પોતાનો સ્વધર્મ નિભાવતા મૃત્યુ પામ્યા છે, પણ એનો મતલબ એમ નથી કે એ લોકોને સ્વર્ગ પ્રાપ્તિ ગેરંટી થઈ ગઈ. એ પણ એના કર્મના હિસાબે જ નિશ્ચિત થાય છે. પણ પ્રભુજી, ઈ આમ તો મોત તો માથે લઈને જ જાય છે ને, એને ખબર જ છે ને કદાચ આપણે વયા પણ જાશું આમાં, એની જિંદગી તો મોત તો માથે લઈને જ જાય છે ને. ડેફિનેટલી મોત તો માથે લઈને જાય જ છે, પણ હવે એના કર્મ કેવા છે તો આપણને નથી ખબર ને. ઇવન આગલા જન્મમાં બધાના કર્મ કેવા છે તો નથી ખબર ને આપણને. ઇવન આ જન્મમાં બી એને કેવા કર્મ કરીને એ પછી મિલિટરીમાં એમાં એડમિટ થયો છે આપણને નથી ખબર. એટલે કે આમાં એ સીધા આપણે ગેરંટી નો આપી શકીએ કે લડતા લડતા મરે તો એને સ્વર્ગ પ્રાપ્તિ થશે. એ આજના યુગમાં એ પ્રમાણે આપણે એપ્લાય ન કરી શકીએ એને. ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. પ્રભુજી એક લાસ્ટ ક્વેશ્ચન. કૃષ્ણજી ધર્મ માટે જ ફાઇટ કૃષ્ણજી ધર્મ માટે જ ફાઇટ કરતા હતા, રાઈટ? હા. તો ગાંધારી માતાએ એમને શાપ કેમ આપ્યો? એટલો લાઈક તમારું કુલ નાશ થઈ જશે એમ ઘણું બધું. ઓકે માતાજી, આ પ્રશ્ન પણ છે ને બહુ ગૂઢ પ્રશ્ન છે. તો જે ગાંધારી માતાએ જે કૃષ્ણ ભગવાનને જે શાપ આપ્યો ને, એ શ્રાપ છે ને આપણે કહી શકીએ કે ભાઈ કૃષ્ણ ભગવાનને વધારે ઓછો લાગુ પડે છે, એ વધારે લાગુ પડે છે યદુકુળને. કારણ કે એ ટાઈમમાં છે ને યદુકુળ બી છે ને એટલા બધા આપણે કહીએ ને કે ભાઈ ઘમંડના ઓલામાં મોહિત થઈ ગયા હતા કે ભાઈ એનો જે એક છે ને નાશ થવો પણ એ પ્રમાણે જરૂરી હતો.